ओम नमो भगवते वासुदेवाय। नमो विष्णुपादाय कृष्णेशाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशातारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रीला प्रभुपाद की जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण माताजी। धन्यवाद माताजी। તો આજે આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય 11, જેનું નામ છે વિરાટ રૂપ સંદર્શન યોગ અથવા તો વિરાટ રૂપ. આમાં ભગવાન શ્રી કૃષ્ણના આપણને વિશ્વરૂપનું દર્શન થશે. હવે આમાં અર્જુન પેલા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણને, આમાં વિનંતી કરે છે, પ્રશ્ન નથી પૂછતો પણ વિનંતી કરીને કહે છે કે અર્જુને કહ્યું, આપે જે અત્યંત ગુહ્ય એટલે કે મોસ્ટ સિક્રેટ આધ્યાત્મિક વિષયોનો ઉપદેશ મને આપ્યો તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થયો છે. એટલે કે 9મા અને 10મા અધ્યાયમાં જે ભગવાન શ્રી કૃષ્ણનો રાજગુહ્ય યોગ અને વિભૂતિ વર્ણન સાંભળી અને અર્જુન કહે છે કે મારો હવે બધો મોહ દૂર થઈ ગયો છે. પછી બીજાથી ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણની વિનંતી કરે છે, આદરપૂર્વક વિનંતી કરે છે, વિવેક ભાવે વિનમ્ર રીતે વિનંતી કરે છે કે આપ મને આપનું વિશ્વરૂપ દર્શન દેખાડો. તો શું કહે છે, હે કમળનયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક શ્રવણ કર્યું અને આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો. હવે જેમ 10મા અધ્યાયમાં 12મા શ્લોકથી લઈને 15મા શ્લોક સુધી જેમ અર્જુન શરણાગતિ લઈને બધો જે અત્યાર સુધી સાંભળ્યું એને સમરાઇઝ કરે છે અને એકો એક ચીજને સ્વીકારે છે, એકો એક ચીજને એડમિટ કરે છે અને પોતે કહે છે કે ના બધાને મેં આગલી રીતે બી બધા મહર્ષિ ઋષિઓ પાસેથી બી સાંભળેલું છે. હજી એના આગળમાં થોડું ઘણું પેલા વર્ણવે છે વિનંતી કર્યા પહેલા. આપણે ઘણીવાર હોય ને કે માની લો આપણા ગુરુને આપણી પાસે આપણે કોઈક વધારાનું નોલેજ મેળવવું હોય તો પેલા આપણે કહીએ કે તમે મને જે અત્યાર સુધીનું બધું કીધું એ બધું મને સમજાઈ ગયું છે અને હું સમજી બી ગયો છું અને આવી રીતે મને આવડી બી ગયું છે, તો હવે મને આ ચીજ જાણવાની બી ખુશી થાય છે. તો ગુરુને પણ થાય કે હા ભાઈ, મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે સમજી ગયો છે ને બધું છે, તો હજી એને આપવાની ઓર ઈચ્છા થાય. એવી રીતે પછી હજી 3જા શ્લોકમાં કહે છે, હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણે આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. એટલે જે રીતે ભગવાન શ્રી કૃષ્ણે 10મા અધ્યાયમાં આખું વિભૂતિ વર્ણન ડિસ્ક્રાઇબ કર્યું એ રીતે અર્જુન વાસ્તવિક રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણને એવા ભાવથી, એવા પ્રેમથી અને એવી શ્રદ્ધાથી જોઈ રહ્યો છે. એમ નથી કે જે ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે પાણીમાં હું સ્વાદ છું, આમાં છું, એવી રીતે નહીં, પણ એવા બધા ભાવથી અને એવી બધી શ્રદ્ધાથી એ રીતે ભગવાન શ્રી કૃષ્ણને જોઈ રહ્યો છે. તેમ છતાં આપ આ દૃશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપના હું દર્શન કરવા ઈચ્છું છું. પછી હવે સરસ રીતે વિનંતી કરે છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને પોતે કહી દીધું કે હવે હું શું જોવા ઈચ્છું છું, મારી શું જોવાની ઈચ્છા છે. હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. એટલે કે સ્પેસિફિકલી કહે છે કે ભાઈ મને આપના વિશ્વરૂપના દર્શન જો મને લાભ મને મળી શકે, અને સૌથી પહેલા તો કહે છે કે ભાઈ જો તમે મને અધિકારી સમજતા હો, એટલે કે તમે મને લાયક સમજતા હો, તો તમે કૃપા કરીને મને એ દર્શનના આપો. આ રીતે અર્જુન જે છે ભગવાન શ્રી કૃષ્ણની સામે એકદમ સવિનય રીતે, વિનમ્ર પૂર્વક, વિવેકપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે કે જો હું લાયક હોઉં તો મને આપનું વિશ્વરૂપના દર્શન કરાવો. હવે આપણે અહીંયા 2-3 ચીજ સમજી લઈએ કે ભાઈ અર્જુન શું કામે કહે છે, અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને
કે ભઈ મને આપના વિશ્વરૂપ દર્શન કરાવો. એમાં એક આપણે નાનકડો પેલા એક્ઝામ્પલ લઈએ. જેમ કે માની લો આપણે કોઈ દુકાનમાં ગયા હોઈએ, કોઈ ચીજ શોપિંગ કરવા ગયા હોય, માની લો મોબાઈલ લેવા ગયા, તો મોબાઈલ દુકાનવાળા આપણને કહે કે ભાઈ મારી પાસે આ મોબાઈલ છે, આ બ્રાન્ડનો મોબાઈલ છે, આ ફીચરવાળો મોબાઈલ છે, આટલી મોટી સ્ક્રીન છે, આટલી એની સાઈઝ છે, આટલી એની જીબી છે, આટલી રેમ છે, આટલી મેમોરી છે, એમ કરીને બધું ખાલી બોલે રાખે, બોલે રાખે, બોલે રાખે. હવે આપણે પછી શું કહીએ કે ભાઈ દેખાડ તો સહી મને મોબાઈલ. ઓકે, સેમસંગનો મોબાઈલ દેખાડ, એપલનો મોબાઈલ દેખાડ, અથવા બીજા કોઈનો હોય તો એ મને મોબાઈલ દેખાડ. તો આપણે એને કહીએ ભાઈ દેખાડ મને. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે 10મા અધ્યાયમાં આખું એનું વિભૂતિ વર્ણન કર્યું, અને એ વિભૂતિ વર્ણન આપણે જોયું કે ભાઈ 11મા શ્લોકથી લઈને 38મા શ્લોક સુધી ચાલ્યું હતું. તો આ રીતે બધું સાંભળ્યા પછી સમજી તો ગયો, બધું બરાબર છે, ઓકે. હવે એને પણ જોવાની ઈચ્છા થાય છે. એટલે એ જોવાની ઈચ્છા દ્વારા અર્જુન અહીંયા કહે છે કે આપ પ્લીઝ મને આપનો સ્વરૂપ મને દર્શન દેખાડો. અને વિનમ્રપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે. એટલે કે હવે આપણે આના દ્વારા શું એક આપણે સ્ટાન્ડર્ડ બેસી શકીએ કે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણનું વિશ્વરૂપ દર્શન જોયું હતું. એટલે કે ભગવાનનું એક વિશ્વરૂપ દર્શન છે, જે અર્જુને જોયું હતું. અર્જુને વિનંતી કરી, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ દેખાડ્યું અને અર્જુને પછી જોયું. હવે આ જ અધ્યાયમાં અર્જુને શું જોયું વિશ્વરૂપ દર્શનમાં બી બધું આવશે. ઇવન સંજયે બી જોયું, અને સંજય બી ડિસ્ક્રાઇબ કરે છે ધૃતરાષ્ટ્રને. એટલે કે આ એક પ્રમાણ બેસી ગયું, એક આપણે એવિડન્સ બેસી ગયો, એક આપણી સાબિતી થઈ ગઈ કે હા ભાઈ ભગવાન શ્રી કૃષ્ણનું આવી રીતે વિશ્વરૂપ દર્શન છે. તો પહેલી ચીજ આ હતી કે ભાઈ અર્જુનને જોવાની આ રીતે ઈચ્છા થઈ, બધું સાંભળ્યા પછી. બીજું કારણ શું કે ભાઈ હવે ભવિષ્યમાં ભાઈ કાલે ઉઠીને કોઈ પોતાની જાતને ભગવાન તરીકે કહેવા માંડે, તો આપણે તરત એને ટેસ્ટ રૂપે, પેલું થયું એવિડન્સ રૂપે, સાબિતી રૂપે બી ભગવાનનું વિશ્વરૂપ દર્શન છે અને બધાએ જોયેલું છે, અને એ રીતે બધાએ વર્ણવેલું બી છે. હવે પછી બીજી ટેસ્ટ શું કે ભાઈ આજે આજની તારીખમાં કોઈ આપણી સામે આવીને ઉભો રહે કે ભાઈ હું ભગવાન છું કે એવું કંઈ કહેવા માંડે, તો આપણે તરત એને ટેસ્ટ રૂપે કહી શકીએ, જેમ અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે ભાઈ ઠીક છે, તારું મને વિશ્વરૂપ સ્વરૂપ દેખાડ તો હું માનું. ઓકે, તો આ રીતે આપણે બીજું રીઝન એ છે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણને આપણે કોઈ એવા ઢોંગી કે એવા કોઈ આવીને આપણી સામે ઉભા રહીએ તો એને આપણે સાબિતી તરીકે અથવા ટેસ્ટ રૂપે આપણે એને પારખી શકીએ. આ થયું બીજું કારણ. હવે ત્રીજું કારણ શું છે, જે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહેશે, આપણને આ શ્લોકમાં સમજાવશે કે ભાઈ આ બધું મારી યોજના પ્રમાણે થઈ રહ્યું છે. તું એ ખાલી નિમિત્ત છો. જે બધા મહાન યોદ્ધા ને બધા જે છે એ બધા હણાઈ ચૂક્યા છે. એટલે કે તારે કોઈ જાતની વ્યથા કરવાની નથી. હવે લેશ માત્ર બી જો એના મનમાં સંદેહ હોય, મોહ હોય કે એવું કાંઈ બી હોય, અથવા કોઈને ડર હોય, તો બધું ભગવાન શ્રી કૃષ્ણ કહીને એના મનમાંથી સંપૂર્ણ રીતે હટાવી દે છે. પહેલા તો હતું જ નહીં તેમ, કારણ કે અર્જુન પોતે એડમિટ બી કરી લીધું છે, મારો મોહ ને બધું દૂર થઈ ગયું છે. તેમ છતાં ભગવાન શ્રી કૃષ્ણની પોતાની આયોજન પણ સરસ રીતે આ અધ્યાયમાં જ વિશ્વરૂપ દેખાડ્યા પછી અર્જુનને દેખાડે છે. કે તો આપણે ત્રીજું રીઝન એ બી છે કે ભગવાન શ્રી કૃષ્ણે પોતાનો જે આખો જે પ્લાન હતો એ આપણી સમક્ષ રાખે છે, અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને એક નિમિત્ત બનાવીને આપણી સમક્ષ આ સરસ મજાનું જ્ઞાન બી પ્રદાન કર્યું છે, અને સાથે સાથે પોતાનું કેવી રીતે બધું વર્ણવે છે એ પણ આપણને જોવા મળે છે. તો આ 3 રીઝન આપણે લઈ શકીએ કે જેના દ્વારા ભગવાન શ્રી કૃષ્ણનું વિશ્વરૂપ દર્શન ભગવાને દેખાડ્યું, અર્જુને વિનંતી કરી, વિનમ્ર ભાવે વિનંતી કરી, અને બંને જણા જોઈ શક્યા, અને જે સંજયને સાક્ષી રૂપે પણ વર્ણવે છે. હવે આપણે આગળ ચાલીએ કે આ વિશ્વરૂપ દર્શન ભગવાન શ્રી કૃષ્ણ આપણને બી કેવી રીતે હવે આજે જોવા મળશે. હવે 5મા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે. સૌથી પહેલા કે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હે અર્જુન, હે પાર્થ, હવે તું ઐશ્વર્યને જો, સેંકડો હજારો પ્રકારના દૈવી તથા વિવિધ વર્ણોવાળા રૂપોને જો. હવે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની જાતનું વિશ્વ સ્વરૂપ દેખાડવાનું બી શરૂ કરે છે, અને સાથે સાથે એને થોડું ઘણું દેખાડવા ડિસ્ક્રિપ્શન બી આપવાનું શરૂ કરે છે 5મા, 6ઠ્ઠા અને 7મા શ્લોક દ્વારા. પછી ભગવાન શ્રી કૃષ્ણને દિવ્ય ચક્ષુ આપે છે. પછી 6ઠ્ઠા શ્લોકમાં બી આવી રીતે થોડું ઘણું ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે, અને 7મા શ્લોકમાં કહે છે, હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. એટલે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ એમ છે કે ભાઈ પાસ્ટમાં બી જે તારે જોવું હોય એ બી તું જો, અત્યારે તો તું જોઈ જ રહ્યો છો, અને ફ્યુચરમાં બી શું થવાનું છે એ બી તને બધું આ એક જ ચીજમાં જોવા મળશે. હવે આ શ્લોકની સાથે આપણે બીજા હજી 1-2 શ્લોક આપણે કનેક્ટ કરીએ. જેમ ભગવાન શ્રી કૃષ્ણ
આપણને અર્જુનને જ્યારે સમજાવે છે કે ભાઈ મારા અને તારા અનેક જન્મો થઈ ગયા છે તે તું જાણતો નથી પણ હું જાણું છું. દેટ મીન્સ આને પણ આજે કનેક્ટ કરી શકીએ તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે જાણે જ છે બધું. અને પછી હજી એક જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ એવું નથી કે પાસ્ટમાં આ બધા રાજા અથવા મનુષ્ય નહોતા અને એવું નથી કે ભવિષ્યમાં બી આવા બધા રાજા નહીં થઈ શકે, જે બીજા અધ્યાયમાં એક શ્લોક હતો. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બંને શ્લોકને જો આપણે કનેક્ટ કરીએ તો આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે અર્જુનને કે તારું તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવાનું છે એ બધું તું અહીંયા જોઈ શકીશ. દેટ મીન્સ કે ભગવાન સર્વજ્ઞ છે, ત્રિકાળ જ્ઞાની છે અને એ રીતે આપણે એસ્ટાબ્લિશ રીતે કરી શકીએ. હવે પછી કહે છે તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. અહીં એક જ સ્થાનમાં સ્થાવર તથા જંગમ બધું સંપૂર્ણપણે અવસ્થિત છે. દેટ મીન્સ આ એક જ જગ્યાએ તને બધી ચીજ દેખાશે, મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ, સ્થાવર તથા જંગમ બધી ચીજો. પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં. તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. એટલે ભગવાન 5મા, 6ઠા, 7મા શ્લોકમાં ડિસ્ક્રાઇબ બી કરે છે અને પોતે દેખાડે બી છે. પણ જેવું અર્જુનને જોવે છે કે ભાઈ એને તો કઈ દેખાવાનું છે નહીં, એટલા માટે હવે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે તું તારી આંખે મને જોઈ શકીશ નહીં, કારણ કે એ તો આંખ જ ચોડતો રહે, તેને કઈ દેખાતું નથી પ્રમાણે. એટલે પછી ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હું તને દિવ્ય નેત્રો પ્રદાન કરું છું કે જેના દ્વારા તું મને મારો યોગ ઐશ્વર્યને જોઈ શકીશ. હવે જેમ આપણે 3D મૂવી જોવા જઈએ ત્યારે ટિકિટ કલેક્ટર શું આપણે ટિકિટ કાપી અને આપણને 3D ચશ્મા આપે ને, હવે 3D ચશ્મા પહેરીએ ત્યારે જ આપણને બધું આખું 3D મૂવી દેખાય. નહીં તો નોર્મલ આંખે દેખાય અથવા આવા કોઈ સિમ્પલ ચશ્મા પહેરીને બેઠા હોઈએ તો આપણને 3D ઇફેક્ટ ન જાણવા મળે. એવી રીતે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એને દિવ્ય નેત્રો પ્રદાન કરે છે, દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે કે જેના દ્વારા અર્જુન ભગવાનનું વિશ્વરૂપ દર્શન જોઈ રહ્યો છે. હવે આપણી પાસે તો આવા 3D ચશ્મા અત્યારે આવવાના નથી, તો આપણે શું કરવાનું છે, આપણે અત્યારે ભગવાન જે અત્યારે બધું ડિસ્ક્રાઇબ કરશે અને અર્જુન એ બધું આપણને ડિસ્ક્રાઇબ કરીને કહેશે કે હું આ જોઉં છું, આ જોઉં છું, આ રીતે જોઉં છું, બધા શ્લોકમાં સરસ રીતે વર્ણવશે. તો આપણે પણ એક આપણા માઇન્ડમાં એને વિઝ્યુઅલાઇઝ કરવાનું છે, એવી કાલ્પનિક કરવાનું છે અને એ કલ્પનિકનો આપણે અનુભવ કરવાનો છે આપણી અંદરમાં જ આપણે આજે વિશ્વરૂપ દર્શન ભગવાનનું પ્રગટ થયું છે એવી જો આપણે અહેસાસથી, એવા અનુભવથી અને એવી લાગણીથી આપણે ચાલશું તો આપણે પણ ભગવાનનું વિશ્વરૂપ દર્શન આપણી અંદર ડેફિનેટલી જોઈ શકશું. તો આપણે ચાલો હવે શરૂ કરીએ ભગવાનનું વિશ્વરૂપ દર્શન જોવાનો પ્રયત્ન કરીએ અને એ રીતે આપણે એને નિહાળીએ. આ રહ્યા આપણા 3D ચશ્મા. હવે એ રીતે બીજી જગ્યામાં લાઈવ ટેલિકાસ્ટ બી ચાલી રહ્યું હતું. એટલે કે સંજય બોલ્યો, હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનના પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. હવે આ બધી ચીજ સંજય બી જોઈ રહ્યો હતો, એની દિવ્ય દ્રષ્ટિ દ્વારા જે વેદવ્યાસ મુનિએ એમને આપેલી હતી એના દ્વારા એ પોતે બધું આખું વિશ્વરૂપ દર્શન ધૃતરાષ્ટ્રને બી ડિસ્ક્રાઇબ કરે છે. હવે આ સાંભળીને ધૃતરાષ્ટ્ર તો ઓર ગભરાઈ જાય છે. એનો તમે અહીંયા ચહેરો નહીં જોઈ શકશો કે કેવો છે. હવે આટલું મોટું સરસ સ્વરૂપ જોઈ કોણ એની સામે યુદ્ધ કરવાની હિંમત બી કરે. ઇવન અર્જુન બી આ વિશ્વરૂપ દર્શન જોઈને પોતે કાપી ગયો હતો. એ આપણને આ અધ્યાયમાં જાણવા મળશે. તો ડેફિનેટલી એની સામે જોઈને જ જો આપણે કાપી જઈએ તો બાણ ઉપાડીને યુદ્ધ કરવાની કોની હિંમત થાય. હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન જે સોવે છે એ બધું આખું ડિસ્ક્રિપ્શન શરૂ થઈ જશે 10મા, 11મા, 12મા શ્લોક. અને જેમ જેમ પ્રમાણે અર્જુન ડિસ્ક્રાઇબ કરે છે આપણે પણ એની અનુભૂતિ અંદર જોવા લાગશું અને અનુભૂતિ એવી મહેસૂસ કરશું કે આપણે બી જોઈ રહ્યા છે. આપણે અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, ઘણા બધા મોઢાઓ જોયા, અસંખ્ય નેત્રો એટલે જેટલા મોઢા હોય બધા એટલા નેત્રો, તથા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આશ્ચર્યમય દ્રશ્યો એટલે કોકમાંથી આગ નીકળી રહી છે, કોકમાંથી વરસાદ નીકળી રહ્યો છે, કોકમાંથી પાણી નીકળી રહ્યું છે, એવી રીતે કોકમાં કોઈક અલગ અલગ સર્પો ને બધા જે છે એ બધું જોવે છે. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું અને ડેફિનેટલી સાઈડ બાય સાઈડ આ બધું બી જોવે છે અને બધા ડેકોરેટિવ પીસીસ બી જોવે છે. સરસ મજાના બધા આભૂષણો પોતે પહેરેલા છે, કપડાઓ સરસ રીતે પહેરેલા છે બધા જે છે અને એનાથી અલંકૃત થયેલું છે. એટલે કે આખું સરસ મજાનું ડેકોરેટિવ પિક્ચર આપણને જોવા મળે છે. તથા અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ છે. બધા દેવી દેવતાઓ બધા પાસે પોતપોતાનું એક અલગ અલગ દિવ્ય શસ્ત્ર હોય છે અને અલગ અલગ પોતાનું એક પ્રાણી બી હોય છે. તો એ રીતે બી અર્જુન બધાને જોઈ રહ્યો છે દેવી દેવતાઓના પોતાના હાથમાં અલગ અલગ શસ્ત્રો દ્વારા. તે દૈવી માળાઓ તથા વસ્ત્રથી શોભતું જ હતું. એટલે કે બધા સરસ મજાની માળાઓ પહેરેલી હતી, આભૂષણો પહેરેલા હતા, સરસ મજાના વસ્ત્રો પહેરેલા હતા અને અનેક સુગંધી દ્રવ્યોના વિલપન વાળું બી હતું.
હવે વિચારો આજે એ ટાઈમમાં એવા સરસ મજાના પરફ્યુમ બી હશે, આપણે એને સિમ્બોલિક રીતે જોઈએ કે જે અર્જુન અહીંયા ડિસ્ક્રાઇબ કરી રહ્યો છે. હવે એટલા બધા સરસ આભૂષણો હોય, માળા હોય, એની તો સુગંધ હોય જ, પણ સાથે સાથે એ બધાનું પણ એટલું સરસ મજાનું તેજ હોય અને જે આપણે સુગંધિત વાતાવરણ બની જાય એ રીતે અર્જુન ડિસ્ક્રાઇબ કરે છે કે અનેક સુગંધિત દ્રવ્યોના વિલેપન વાળું હતું. આપણે એક દાખલો તરીકે લઈએ, જસ્ટ એક આપણે ચંદનની માટી કે આપણે ક્યાંક લગાડીએ તો કેટલી સરસ સુગંધ આવે છે. આ બધાના જે દિવ્ય શરીર હતા એ બધા એટલા સરસ સુગંધિત હતા, કારણ કે આપણને છે ને કે અલૌકિક દિવ્ય સુગંધ આપણને મળતી હતી. એ પ્રમાણે અર્જુન એને ડિસ્ક્રાઇબ કરે છે. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ અને સર્વવ્યાપક છે. એટલે આશ્ચર્યમય તો છે જ, પહેલી વાર જોઈએ છે. અસીમ એટલે કે જેની કોઈ સીમા નથી, અને સર્વવ્યાપક એટલે બધી જગ્યાએ છવાયેલું છે. આગળ, પાછળ, ઉપર, નીચે, આજુબાજુ, ખૂણે, સાઈડમાં, ઉપર, બધી જગ્યાએ અર્જુનને દેખાય છે. આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દેદીપ્યમાન તેજ સમાન હોઈ શકે. એટલે કે અહીંયા અર્જુન એક કલ્પના કરે છે અથવા કમ્પેરિઝન કરે છે કે જો આકાશમાં એક બે સૂર્ય નહીં પણ 1000 સૂર્ય એક સાથે ઉગે તો એનું જે તેજ હોય એ પણ કદાચ, અહીંયા શું કહે છે કે તેનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના સમાન હોઈ શકે, નહીં તો એના કરતા પણ વધારે આ તેજીલું અર્જુન જોઈ રહ્યો હતો. હવે આના સંદર્ભમાં આપણે એક ચીજ કહી દઉં કે રોબર્ટ ઓપેનહોમર જે હતો ને, જેણે એટમ બોમ્બની આપણે શોધ કરી અથવા તો એનો આવિષ્કાર કર્યો, જેનાથી આખી દુનિયાની બધાને આપણે નાશ પામી શકીએ એવી ટાઈપનો મોટો ભયંકર બોમ્બ બનાવ્યો. તો એને જ્યારે બોમ્બ બનાવ્યો ત્યારે પછી એનો ઇન્ટરવ્યુ થયો હતો, ત્યારે એને કીધું હતું કે ભાઈ મને આ શ્લોકમાંથી પ્રેરણા મળી, મેં આ શ્લોક વાંચીને એટમ બોમ્બ બનાવવાની પ્રેરણા મેળવી અને મેં એટમ બોમ્બ શોધ્યો. હવે કેવું પરિણામ લાવી શકે છે એને પણ એના ઇન્ટરવ્યુમાં આ અધ્યાયમાંથી એક શ્લોકનો રેફરન્સ આપે છે કે આ એટમ બોમ્બ કેવો વિનાશ સર્જી શકે છે. તો હવે હજી અર્જુન કહે છે, તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થયું. હવે આ ચીજને બહુ સરસ સમજવા જેવી છે. અહીંયા શું કહે છે અર્જુન કે એક જ ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં એટલે એક પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર રહેલા હજારો ભાગોમાં વિભક્ત, એટલે કે વિભક્ત એટલે કે મીન્સ ડિવાઈડ થયેલું, એટલે કે આ બ્રહ્માંડ. હવે આપણે આ એક જ અત્યારે ખાલી બ્રહ્માંડ અથવા યુનિવર્સને આપણે જાણીએ છીએ, પણ આવા કેટલા બ્રહ્માંડ અને કેટલા યુનિવર્સ હશે, કેટલા પ્લેનેટ્સ હશે, કેટલી આકાશગંગા હશે, કેટલી એવી સૂર્યમાળા હશે, એ બધું અર્જુને શું અલગ અલગ ડિવિઝન તરીકે એક જ જગ્યાએ જોયું. એટલે વિચારો કે એ વિશ્વરૂપ દર્શનમાં અંદરમાં આખું બ્રહ્માંડ હાથમાં આવી ગયું, પણ આવા જે બીજા કેટલા બ્રહ્માંડ આવી ગયા હશે, જસ્ટ ઇમેજિન. આપણે હજી બીજા ગ્રહ પર પૂરા પહોંચ્યા નથી શક્યા, તો આવા બીજા બ્રહ્માંડો અને યુનિવર્સ બી કેટલા હશે, નોબડી નોઝ. પણ એ બધું અર્જુને ત્યાં જોયું. તો આ રીતે વિવિધ બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થયું. હજી 14મા શ્લોકમાં કહે છે, ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. હવે ડેફિનેટલી અર્જુન જ્યારે આટલું મોટું વિશાળ બધું જોવે છે, જે લાઈફમાં ફર્સ્ટ ટાઈમ એને જોવા મળ્યું, તો ડેફિનેટલી આશ્ચર્ય તો હતું જ, સાથે સાથે એક્સાઇટેડ બી હતો, રોમાંચિત બી હતો. અને એ રીતે બધું જોયા પછી ભગવાનને થેન્ક્સ બી કહે છે, એ રીતે ભગવાનને પ્રણામ કરે છે, પોતાનું માથું નમાવે છે અને બે હાથ જોડીને ભગવાનને હવે સ્તુતિ કરે છે. હવે સ્તુતિમાં ઓર હજી ડિસ્ક્રાઇબ કરે છે કે હું શું શું જોઈ રહ્યો છું બધું આપના વિશ્વરૂપ દર્શનમાં. હવે આપણે જોઈએ હજી આપણને શું શું જોવા મળે છે. તો 15, 16 અને 17મા શ્લોકમાં અર્જુન હજી કહે છે, અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને એટલે કે બધા દેવી દેવતાઓને તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. અન્ય વિવિધ જીવોને એટલે કે શું, ડિફરન્ટ ટાઈપ ઓફ સ્પેસીસ ઓફ લાઈફ. એટલે કે પોતે એક મનુષ્ય હતો, હવે એને થોડા ઘણા જીવોને બધાને જોયેલા હોય, પણ જેમ કે 84 લાખ યોનિમાંથી ઘણા બધા જીવો એને પહેલી વાર જોયા હોય, એટલા માટે શું કહે છે કે વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને પણ જોઈ રહ્યો છું. એટલે કે બ્રહ્માજી જે ચતુર્મુખી બ્રહ્માજી છે, કમળના આસન ઉપર બિરાજમાન રહી છે, એને પણ ભગવાન શ્રી કૃષ્ણના વિશ્વરૂપમાં જોઈ રહ્યો છું. તેમજ શિવજીને પણ તથા સર્વત્ર ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. સર્વત્ર ઋષિઓ એટલે કે બ્રહ્માજીના આપણે જે 7 ઋષિને બધા જોઈએ, આપણે આગળ અધ્યાયમાં કવર કર્યા હતા, એ બધા મોટા મોટા ઋષિ સંતો બધાને જોઈ રહ્યો છું. અને સાથે સાથે દિવ્ય સર્પો એટલે કે શેષનાગ અને વસુકી સર્પો જે છે, એ લોકોને પણ બધાને અર્જુન જોઈ રહ્યો છે. આપણા માટે જસ્ટ એક આપણે બધી કલ્પના કરી શકીએ છીએ કે અર્જુને શું શું બધું જોયું હશે.
હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેકાનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુને જોઈ રહ્યો છું. એટલે કે અલગ અલગ જગ્યાએ બધું હસ્ત, ઉદર એટલે કે આપણું પેટ, બેલી, મુખ, બધાના ચક્ષુ, નેત્રો, આંખો એ બધું બધી જગ્યાએ આ બધી જગ્યાએ ઈ જ બધું દેખાય છે. ક્યારેક આ દેવતાનો ફોટો, ક્યારેક ઓલો દેવતાનો ફોટો, ક્યારેક આ ઋષિનો ફોટો, ક્યારેક ઓલા ઋષિનો ફોટો, ક્યારેક આ મહર્ષિનો, ક્યારેક અહીંયા શિવજીનો. એ બધી જગ્યાને અલગ અલગ બધા એ રીતે દેખાય છે. જે સર્વત્ર વ્યાપક છે અને જે અંતવિહીન છે, એટલે કે એનો એન્ડ જ નથી, કોઈ વિધાઉટ એની એન્ડલેસ, એટલે કે લિમિટલેસ અથવા ઇન્ફાઇનાઇટ. આપનામાંના અંત દેખાય છે, ને મધ્ય છે, ને આદિ. ધેટ મીન્સ ક્યાંથી હું શરૂઆત કરું જોવાનું, અહીંયાથી શરૂઆત કરું, અહીંયાથી શરૂઆત કરું. આપણે જે મ્યુઝિયમમાં જઈએ ને કે ચાલ આપણે અહીંયાથી શરૂઆત કરીએ, અહીંયાથી શરૂઆત કરીએ, આમ રાઉન્ડ મારીને પછી આપણે અહીંયા પૂરું કરશું અને પછી અહીંયાથી આપણે નીકળી જશું. અહીંયા તો અર્જુનની ખબર જ નથી પડતી કે હું ક્યાંથી શરૂઆત કરું, ક્યાં એન્ડ છે, ક્યાં મિડલ છે. એટલે એ રીતે, કારણ કે અનંત છે, ઇન્ફાઇનાઇટ છે. આગળ પાછળ, ઉપર નીચે, ચારે ખૂણા, ચારે દિશા, ઇનફેક્ટ 10 દિશા, એટલે ઉપર નીચે આપણે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ પ્લસ આપણે ઈશાન, વાયવ્ય, નૈઋત્ય, એ બધી અગ્નિ, બધી દિશા આવી ગઈ અને ઉપર નીચે એમ ગણીને 10 દિશા હોય. એટલે કે બધી જગ્યાએ એનું ઈ જ દેખાય છે વિશ્વરૂપ, એના સિવાય બીજું કઈ દેખાતું જ નથી. પછી 17મા શ્લોકના કહે છે, આપના સ્વરૂપને તેના તેજોમય પ્રકાશને કારણે દર્શન કરવું દુષ્કર છે. એટલે કે આ રીતે ડેફિનેટલી જેનો પ્રકાશ અને તેજ છે, આપણે જેમ બહુ ઇવન સૂરજની સામે બી આપણે જોઈએ કે 2 થી 3 મિનિટથી વધારે આપણે જોઈ નથી શકતા. એ પણ પ્રેક્ટિસ કેળવવી પડે છે. ઘણા લોકો સવારે ઉઠીને જેમ સૂર્ય નમસ્કાર ને બધું કરતા હોય તો એને રેગ્યુલર કરતા હોય, પ્રેક્ટિસ કરવી લીધી હોય તો એ 2 થી 3 મિનિટ જ્યાં સુધી સૂર્ય નમસ્કારનો મંત્ર ચાલે ત્યાં સુધી સૂરજને જોઈ શકે. અધરવાઇઝ ડેફિનેટલી આપણે જો જોવા જઈએ તો કદાચ હોઈ શકે 25, 30 કે 30 સેકન્ડ જોઈએ તરત આપણે આમાં આંખ મીચાઈ જાય આપણી. આટલો મોટો પ્રકાશમય હોય, હજારો સૂર્યથી બી વધારે પ્રકાશમય હોય તો એને કેવી રીતે એ ફોકસ કરી શકે, કેવી રીતે જોઈ શકે, એ કે છે દુષ્કર છે. કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ તથા અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. અને એટલી જ ગરમી હોય, સૂરજની ગરમી બી એટલી જ હોય. એટલા માટે ભગવાન અર્જુન કહે છે પ્રજ્વલિત અગ્નિ તથા અથવા સૂર્ય, એની સાથે કમ્પેરિઝન કરે છે. તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રથી વિભૂષિત એવા તેજસ્વી સ્વરૂપનું હું દર્શન કરી રહ્યો છે. એટલે કે ઇન સ્પાઇટ ઓફ ધેટ, એના છતાં બી આ બધા મને હું એના દર્શન કરી રહ્યો છું, કારણ કે એની પાસે અત્યારે દિવ્ય ચક્ષુ છે. ભગવાન શ્રી કૃષ્ણ એને સરસ મજાના દિવ્ય ચક્ષુ આપેલા છે, જેનાથી કરીને એ બધું કોશિશ કરી રહ્યો છે બધું જોવાની, અને બધું ચીજ આપણી માટે વર્ણવી રહ્યો છે. હજી અર્જુન સરસ રીતે ડિસ્ક્રાઇબ કરે છે. હજી જેટલું જેટલું ડિસ્ક્રાઇબ કરશું એટલું આપણે બધું જાણી શકશું. 18મા શ્લોકમાં કહે છે, આપ જ પરમ આદ્ય જ્ઞેય છો. એટલે કે આપ જ નોલેજ છો અને નોલેજ પામવાનું લક્ષ્ય બી આપ જ છો. આપ જ આ સમગ્ર બ્રહ્માંડના પરમ આધાર, આશ્રય છો. આપ જ અવ્યય તથા પુરાણ પુરુષ છો. આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આ જ મારો મત છે. એટલે કે આ બધું જોયા પછી પોતે શું કન્ક્લુઝન ઉપર આવે છે એ પણ એક ટાઈપનું એ ડિસ્ક્રાઇબ કરે છે. પછી 19મા શ્લોકમાં કહે છે, આપ આદિ, મધ્ય તથા અંતથી રહિત છો. એટલે કે એ બધાથી પરે છો. આપનો કોઈ શરૂઆત નથી અથવા તો કોઈ અંત જ નથી, કન્ટિન્યુઅસ છે. આપનું યશ અનંત છે. આપની અસંખ્ય ભુજાઓ છે અને સૂર્ય તથા ચંદ્રમાં આપની આંખો છે. એટલે કે અર્જુન જે છે ભગવાન શ્રી કૃષ્ણની 2 આંખોને ઉપમા આપે છે સૂર્ય અને ચંદ્ર સાથે. એટલે કે એવું નથી કે ભગવાનની આંખો અલગ અલગ ટાઈપની હતી. સૂર્ય અને ચંદ્રની ઉપમા આપે છે એટલા માટે કે ભઈ આપ છાંયો બી આપો છો અને પ્રકાશ બી આપો છો. સૂર્યની જેમ પ્રકાશ બી આપો છો, સૂર્યની જેમ તેજ બી આપો છો, અને ચંદ્રમાની જેમ આપ છાંયો બી આપો છો અને રાત્રિ બી આપો છો. સૂર્ય આપણને પ્રકાશ આપે, ચંદ્રમાં રાત્રિ હોય. સૂર્ય આપણને દિવસ દેખાડે, ચંદ્ર આપણને રાત્રિ દેખાડે. એટલે એવી રીતે ભગવાન અર્જુન ઉપમા આપે છે કે ભાઈ આપની 2 આંખો સૂર્ય અને ચંદ્રની માફક છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છે. એટલે કે જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને કે સૂર્યનો સ્ત્રોત અથવા જે સૂર્યનો જે પ્રકાશ અથવા જેનું તેજ છે એ પણ હું પોતે જ છું. એ અર્જુન અહીંયા જોઈ રહ્યો છું કે ભાઈ સૂર્યના રૂપમાં આપમાંથી જ બધું તેજ ને એ નીકળી રહ્યું છે, જેના દ્વારા આખું આ બ્રહ્માંડ તપતું બી છે અને પ્રકાશિત બી છે. આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હવે આ ચીજ અર્જુન કેટલી સરસ ડિસ્ક્રાઇબ કરે છે. જે ભગવાનનું ઇન્ફાઇનાઇટ રૂપ છે ને, એને કામ પોતે પોતાની આંખો દ્વારા એક એને લિમિટ બાંધવાની કોશિશ કરે છે. શું કરે છે? તો કે ભાઈ આપ કેવળ એક જ છો, ફક્ત એક છો. પણ કેવા એક છો? તો કે ભાઈ તેમ છતાં આકાશ તથા સર્વલોક તેમજ વચ્ચે રહેલા, એટલે કે આકાશ એટલે કે ઉપરની બાજુ અને જેટલા બી લોક એટલે કે નીચે એકદમ આપણે
પાતાળ થઈ ગયું, અત્યારે આ જે ભૂલોક છે એ, અને ઉપરમાં આપણે બ્રહ્મલોક ને બધા સ્વર્ગલોક ને બધા પ્લસ વૈકુંઠ લોક ને બધા જે છે, એટલે અંડરગ્રાઉન્ડ બી થઈ ગયું અને ઉપરમાં બી આકાશની બધાની એનાથી ઉપર બી થઈ ગયું. એટલે કે એ બધાને અર્જુન એક ટાઈપની લિમિટ બાંધે છે કે ભાઈ ત્યાંથી લઈને એકદમ નીચે સુધી આપ મને એક જ દેખાવજો. એટલે કે એ કેટલું મોટું વિશાળ હશે, કેટલી મોટી હાઈટ હશે, એ પ્રમાણે અર્જુન કલ્પી રહ્યો છે અને ડિસ્ક્રાઇબ કરી રહ્યો છે. તો આપણે પણ એ ટાઈપનું ઇમેજિન કરી શકીએ જે ભગવાન પાતાળમાં બી લઈને ઉપર સુધી એક જ છે. આ રીતે કે કેવળ તમે કેવળ એક જ છો અને બધી જગ્યાએ આપેલા છો. હે મહાત્મા, આપના વિસ્મયજનક તથા ઉગ્ન રૂપને જોઈ બધા લોક ભયભીત થઈ રહ્યા છે. દેટ મીન્સ બધા લોકને, એ લોકોને પણ પહેલી વાર જોયું તો એ લોકો પણ જે જોઈ શક્યા હશે એ લોકો પણ ભયભીત થઈ રહ્યા છે. કારણ કે એ તો બધું જ ભવિષ્યમાં બી જોઈ શકતો હતો, ભૂતકાળમાં બી જોઈ શકતો હતો. તો જે કોઈ એવા હશે કે જેને પોતાના એવી આત્માઓ જે હશે, કારણ કે બધા જીવિત તો નહીં હશે, પણ એ લોકો પણ એ પ્રમાણે આ રૂપને જોઈ રહ્યા હોય. હવે 21મા શ્લોકમાં કહે છે, દેવોના સમસ્ત સમૂહો આપના શરણે આવી રહ્યા છે. બધા જેવી દેવી દેવતાઓ છે આપણા શરણે આવી રહ્યા છે અને આપણામાં પ્રવેશી રહ્યા છે. તેમનામાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડીને આપની પ્રાર્થના કરી રહ્યા છે, કારણ કે એ લોકોને પહેલી વાર આવું જોવા મળ્યું કે આ શું ચીજ આવી ગઈ વળી. મહર્ષિઓ તથા સિદ્ધોના વૃદ્ધો કલ્યાણ થાવો એમ કહી વૈદિક મંત્રોના જ્ઞાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. અને જેને આવી રીતે મોકો મળ્યો પહેલી વાર જોવાનો, એ બધા ભગવાનની સ્તુતિ કરે છે. કલ્યાણ થાવો, કલ્યાણ થાવો આપણે કહીએ ને, ઓહો એમ કરીએ, એ રીતે એ લોકો એને સેલિબ્રેટ કરે છે. હજી 23મા અને 24મા શ્લોકમાં કહે છે, હે મા બાઓ, આપના અનેક મુખ, નેત્ર, બાહો, જાંઘો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતો વાળા વિરાટ રૂપને જોઈને દેવતાગણ સહિત બધા લોક અત્યંત વ્યથિત થયા છે અને તે જ પ્રમાણે હું પણ વ્યથિત થયો છું. હવે એનો આપણે કે ભાઈ આટલું ભયંકર ને આટલું જે ભગવાન વિષ્ણુ ઈશ્વર દર્શન છે, આટલું પ્રકાશિત અને આટલું પ્રજ્વલિત, એનાથી હવે થોડો ઘણો ડર લાગે છે. ઘણી વાર આપણે જેમ હોય ને કે ભાઈ ટાઈપનું લાઈવ વોલ્કેનો જોવા જઈએ, શરૂઆતમાં આપણે જોવા તો લાગીએ, પણ પછી આપણને થોડી વાર જોયા પછી આપણને ડર લાગવા માંડે, શું થશે, ચાલ હવે જલ્દી જઈએ, ચાલ હવે જલ્દી જઈએ. એવી રીતે બધા અહીંયા વ્યથિત થાય છે. અર્જુન પણ એ પ્રમાણે કહે છે. એ સર્વવ્યાપી વિષ્ણુ નાના જ્યોતિર્મય રંગોથી, એટલે કે નાના અલગ અલગ પ્રકારના જ્યોતિર્મય રંગોથી યુક્ત આપણે આકાશનો સ્પર્શ કરતા, જેમ કીધું ને કે આકાશથી બી ઉપર એ બધું ઇમેજિન કરી શકે છે અને જોઈ શકે છે. મુખ ફેલાય તથા મોટી મોટી ચમકતી આંખો કાઢે જોતા ભયથી મારું મન વિચલિત છે. ન તો હું ધૈર્ય ધારણ કરી શકું છું, ન તો માનસિક સંતુલન જાળવી શકું છું. એટલે હવે પોતે જરા ગભરાઈ ગયો છે કે ભાઈ જે ભગવાન શ્રી કૃષ્ણ મારી સામે હતા દિબુજી વાળા, એ આટલું મોટું રૂપ જોઈને શું છે, એટલે કે બધું શું દેખાડવા માંગે છે, શું કરવા માંગે છે, અને પોતાનું માઇન્ડ, બેલેન્સ ઓફ માઇન્ડ ખોઈ બેસે છે અને પોતાની ધીરજ બી ખોઈ બેસે છે. અને એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરતા કરતા પ્રાર્થના બી કરે છે કે હવે જોઈએ આપણે ભગવાનને શું કહે છે. હજી 26, 27 અને 28 શ્લોકમાં અર્જુન કહે છે, ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખથી પ્રવેશ કરી રહ્યા છે. એટલે કે જે કૌરવ સેનાના મોટા મોટા યુદ્ધ હતા, ભીષ્મ, દ્રોણ, કર્ણ અને પોતાની સેના બી જે મોટા મોટા યુદ્ધ હતા, એ બધા ઓલરેડી પોતાને એને મરેલા જોવે છે અને ભગવાનના મુખમાં એ બધા પ્રવેશી રહ્યા છે. તેમના કેટલાકના મસ્તકો તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. એટલે કે એક સાથે કન્ટિન્યુઅસ ફોર્સ આવે છે બધી ડેડ બોડીઝ અને બધું, તો ભગવાનના મુખમાં એ બધા પ્રવેશી રહ્યા છે ને કોઈક અહીંયા ચોટેલું હોય, કોઈક અહીંયા ચોટેલું, એવી રીતે ટાઈપનું અર્જુન જોવે છે. આપણે જેમ ઘણી વાર શું હોય છે કે ભાઈ ક્યારેક એવું કોઈ સમય આવે કે જે ભાઈ આપણે જઈએ કોઈક ડેડ બોડીને સ્મશાનમાં જઈએ તો ત્યાં પણ લાઈન લાગેલી હોય છે. એવી જ રીતે તો અહીંયા તો કેટલા માણસો યુદ્ધમાં મરે છે અને બધા એક સાથે ભગવાનમાં પ્રવેશી રહ્યા છે. જેવી રીતે હવે એના માટે કમ્પેરિઝન બી આપે છે અર્જુન, કે જેવી રીતે નદીઓના એક નીરના સમુદ્રમાં પ્રવેશ કરે છે, તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. એટલે એને અર્જુન ઉપમા આપે છે, જેમ નદી હોય અને સાગરમાં મળવાની હોય ત્યારે નદીનો ફોર્સ હંમેશા બે ટાઈમમાં બહુ જ પ્રચંડ ફોર્સ હોય. એક તો જ્યારે એનું ઉદ્ગમ સ્થાન હોય ત્યાંથી એકદમ વેગથી પૂરા ફોર્સથી નીકળતી હોય, અને જ્યારે સમુદ્રમાં મળવાની હોય ત્યારે પણ એનો વેગ એટલો જ જોરદાર ઓર વધી જાય. આ બે સિચ્યુએશનમાં એનો વેગ બહુ પ્રચંડ હોય અને બહુ સરસ મજાનો એનો ફોર્સ હોય. તો એ રીતે અર્જુન કમ્પેરિઝન આપે છે કે જેમ બધી નદીઓ સમુદ્રમાં મળે છે, એવી રીતે બધા ફોર્સથી બધા જે મરેલા યોદ્ધાઓ અને બધા જે છે મહાન યોદ્ધાઓ આપણા મુખમાં પ્રજ્વલિત થઈ રહ્યા છે, મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. એક ચીજ છે કે મહાભારતના યુદ્ધમાં જેટલા બી મર્યા હતા બધાની સદગતિ થઈ હતી.
એટલે કે હવે આ બધું ડિસ્ક્રાઇબ કર્યા પછી 31મા શ્લોકમાં જઈને અર્જુન પૂછે છે કે ભાઈ આપ કોણ છો, અત્યારે કેવી રીતે અત્યારે પ્રગટ કરી રહ્યા છો, મને શું દેખાડવા માંગો છો, કારણ કે આટલું મોટું વિશ્વરૂપ ને બધું પહેલી વાર જોયું હતું. એટલે આ ટાઈપનો અર્જુન પ્રશ્ન પૂછે છે 31મા શ્લોકમાં. ત્યાર પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજ દેખાડ્યા પછી પ્રમાણે કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા અર્જુનના પ્રશ્નના જવાબમાં, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. કાળ એટલે કે શું? સમય. હવે ક્યારેક એવો સમય આવે કે જ્યારે આખું વિશ્વને એ આપણે પ્રલયની સિચ્યુએશનમાં હોય, એટલે કે આપણે મહાવિનાશ એને કહી શકીએ. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે અર્જુન પૂછે છે કે ભાઈ આપ કોણ છો, કયા રૂપમાં અત્યારે આવ્યા છો, શું કરવા માંગો છો? એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનાર કાળ છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા પર, એટલે કે પાંડવો છોડીને બાકી બંને પક્ષના અમુક ગયા, જેમ કે કોઈ કૃપાચાર્ય કે અશ્વત્થામાની 2-4 જણા બચ્યા હતા કૌરવ સેનામાંથી, બાકી બધા મૃત્યુ પામ્યા હતા અને પ્લસ પાંડવો બચ્યા હતા અને બાકી બધા યોદ્ધાઓ વિનાશ પામશે. હવે જેમ ફરીથી આપણે રોબર્ટ ઓપનહેમરને જોઈ લઈએ, એને જે કીધું હતું ને કે ભાઈ આ એટમ બોમ્બ તમે જે બનાવ્યો એ કેવો મોટો વિનાશ નોતરી શકે, અથવા તો એ કેટલું મોટું આપણને નાશ ડિસ્ટ્રક્શન કરી શકે, ત્યારે રોબર્ટ ઓપનહેમર કે છે આ શ્લોકના રેફરન્સ રૂપે કે ભાઈ આ આખી દુનિયાને એ વિનાશ કરી શકે, એટલો મોટો આપવાનો પાવર છે એટમ બોમ્બનો અથવા ન્યુક્લિયર બોમ્બનો. હવે ભગવાન શ્રી કૃષ્ણ 33મા શ્લોકમાં કહે છે, અંત ઉઠો, લડવા માટે તૈયાર થાવ અને યશ અર્જિત કર. તારા આપણા શત્રુને જીતીને સંપન્ન રાજ્યનો ભોગ કર. આ બધા મારા દ્વારા પહેલા જ મરી ચૂક્યા છે અને હે સબ્યસાચી, તમે જો આ યુદ્ધમાં કેવળ નિમિત્ત માત્ર હોઈ શકે. એટલે હવે ભગવાન શ્રી કૃષ્ણ છે ને અર્જુનને કહે છે કે ભાઈ ઉભો થા, યુદ્ધ કર. જે બધા યોદ્ધા છે તે પોતે જોઈ લીધું કે ઓલરેડી બધા મરી ગયા છે, એટલે કે ઓલરેડી મેં ના તું તો એ ખાલી નિમિત્ત બનવાનું છે, એના ઉપર બાણ છોડવાનો છે, બાણ છોડીને એના શરીરમાં લાગશે અને મૃત્યુ પામશે. બાકી અધરવાઇઝ તો બધા ઓલરેડી ડેડ બોડી જેવા છે, કારણ કે મેં ઓલરેડી બધાને હણી નાખ્યા છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને અહીંયા એક સબ્યસાચી કરીને બી અર્જુનને બોલાવે છે, જે એક નામ છે એનું. પછી ભગવાન શ્રી કૃષ્ણ હજી કહે છે કે 34મા શ્લોકમાં, દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે. આપણે જેમ જોયું હતું ને કે ત્રીજું રીઝન શું હતું કે ભગવાન શ્રી કૃષ્ણને પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનો, કે જરાક બી નાનકડો એવો કન્ફ્યુઝન, ડાઉટ અથવા ભય હોય અર્જુનના મનમાં યુદ્ધ લડવા પહેલા, તો એ પણ વયો જાય. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ એને આ દેખાડે છે વિશ્વરૂપ દર્શન. તો હવે એમાં એના રેફરન્સમાં, પર્ટિક્યુલર રેફરન્સમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દ્રોણ, ભીષ્મ, જયદ્રથ અને કર્ણ, આ 3 થી 4 યોદ્ધા એવા હતા કે જેની સામે ફાઇટ કરવી બહુ મુશ્કેલ હતી અર્જુન માટે. કારણ કે જો ભગવાન શ્રી કૃષ્ણની સાથે ન હોત તો કદાચ હોઈ શકે અર્જુન બી એને અથવા તો બહુ મોટા પ્રયાસ કરવા પડે ત્યારે જઈને એને હરાવી શકે. તો એ માની લે થોડોક બી એના મનમાં એવો ભય હોય ને, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી કહે છે, પોતે તો કહી જ દીધું કે બધા યોદ્ધાઓને, દ્રોણ, ભીષ્મ અને બધાને હું મરતા જોઉં છું, પાછું પોતે બી કન્ફર્મ કરીને કહે છે કે આ બધા યોદ્ધાઓ પહેલેથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે, માટે હવે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. એટલે તારે જરાય દુઃખ લેવાનું કોઈ કારણ છે નહીં, તું તો ખાલી નિમિત્ત જ છો. માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું મારા શત્રુઓને પરાસ્ત કર. અને આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તારા શત્રુઓને પરાસ્ત કર અને નિમિત્ત બનીને બધાની સામે તું અને રાજ્ય ભોગવ ને બધું કર. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આગલા 2 શ્લોકમાં એને સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 35મા શ્લોકમાં, આમાં છે એક ઓલો, અચ્છા, તો આ શ્લોકમાં આપણે એક ચીજ હજી સમજી લઈએ. એક શ્લોક એવો હતો કે એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારી યોજના દ્વારા જે પ્રમાણે બધું થઈ રહ્યું છે, તું એ પ્રમાણે એને આગળ વધાર અને તું ખાલી ઉભો થા અને યુદ્ધ કરી. એક શ્લોકમાં આવે છે, ખડગડ કે ભાઈ કયા શ્લોકમાં આવે છે, પણ ભગવાન શ્રી કૃષ્ણના એવા વર્ડ છે કે ભાઈ મારી યોજના પ્રમાણે. તો હવે આપણે જોઈએ કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ આમ કેમ કહે છે. એટલે કે જ્યારે ચોથા અધ્યાયમાં આપણે જોયું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ સુકામે અવતરિત થાય છે તો પ્રગટ થાય છે ત્યારે 3 કારણ દર્શાવે છે કે ભાઈ મારા ભક્તોને પ્રોટેક્શન આપવા માટે, શત્રુઓનો નાશ કરવા માટે અને ત્રીજું ધર્મની પુનઃસ્થાપના કરવા માટે. તો એ ટાઈમમાં જે બધું હતું, ઘણું બધું એવો અધર્મ ને બધો ફેલાયેલો હતો. અને એ શ્લોકના પહેલા ભગવાન શ્રી કૃષ્ણ એ પણ કહે છે કે ભાઈ ક્યારે હું અવતરું છું, કે ભાઈ જ્યારે અધર્મનો બહુ પ્રચંડ વધી જાય છે ધર્મની ઉપરમાં, ત્યારે હું પોતાની જાતને અવતરું છું અથવા પ્રગટ કરું છું. તો એ 2 શ્લોકના રેફરન્સમાં અત્યારે આ શ્લોકમાં આપણે જોઈએ કે જેમાં મને અત્યારે શ્લોક યાદ નથી આવતો, કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારી યોજના હેઠળ આ બધું થઈ રહ્યું છે અને તું ખાલી નિમિત્ત બન અને યુદ્ધ કર અને બધાને માર.
તો એને બંનેને કનેક્ટ કરીને આપણે જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ આપણા જે કહીએ ને બધું આખું જે પોતાનો ઓબ્જેક્ટિવ્સ અને જે મેઇન એમ હતું જેના કારણે અવતરી થયા હતા એ બધું આ યુદ્ધના દ્વારા આપણે થઈ રહ્યું છે એ આપણે જાણી શકીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે. આ શ્લોક દ્વારા આગલા શ્લોક દ્વારા અને જે યોજના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ પ્રમાણે હવે 35મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કવર થઈ જાય છે મારે ઓકે હવે સોરી સંજય કહે છે સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું હે રાજા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન શ્રી કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. દેટ મીન્સ જેમ અર્જુને પોતે કીધું કે હું વ્યથિત થઈ રહ્યો છું એટલે સંજય બી એ રીતે ડિસ્ક્રાઇબ કરીને ધૃતરાષ્ટ્રને સમજાવે છે સંભળાવે છે કે આ રીતે અર્જુન કહે છે. હવે અર્જુન શું કહે છે એ આપણે જોઈએ. અર્જુને કહ્યું 36મા શ્લોકમાં હે ઋષિકેશ આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે બધા આપના પ્રત્યે અનુરક્ત થાય છે. જો કે સિદ્ધ પુરુષ આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે પરંતુ અશુભ ભયભીત થાય છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે અને યોગ્ય થઈ રહ્યું છે. ડેફિનેટલી જ્યારે કોઈ ગુનેગાર હોય અને કોઈ માની લો એવો કોઈ પોલીસ કે કોઈક આવી જાય તો એ બધા નાશ ભાગ કરે આમ તેમ ભાગવા માંડે અને પોતાની જાનનો બચાવ કરે. આ રીતે બધા જે અસુરગણ છે બધા ભયભીત થઈ ગયા છે અને ચારે તરફ ભાગવા માંડ્યા છે કારણ કે અત્યારે તો એકદમ સૌથી મોટો એકદમ આખો મિલિટરીનો ફોર્સ છે બધું આવી ગયું છે અને એ લોકો બધા ભાગાદોડી કરે છે અને બધું બરાબર જ થઈ રહ્યું છે એ રીતે અર્જુન કહે છે. 37મા શ્લોકમાં કહે છે હે મહાત્મા આ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો આપ આદિ સ્રષ્ટા છો એટલે કે બધાનો સ્ત્રોત આપ પોતે જ છો તો પછી તો તેઓ આપને સાદર પ્રમાણ કેમ ન કરે. હે અનંત હે દેવેશ હે જગન્નિવાસ આ પરમ સ્ત્રોત અક્ષર કારણોના કારણ તથા ભૌતિક જગતથી પરે છો. આ બધી ચીજ અર્જુન ફરીથી એડમિટ કરે છે સ્વીકારે છે અને ભગવાન શ્રી કૃષ્ણને સ્તુતિ રૂપે પ્રાર્થના રૂપે અથવા રિસ્પેક્ટ રૂપે બધું પોતાને કહે છે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે. આપ આદિદેવ સનાતન પુરુષ તથા આ જગત અદ્રશ્ય જગતના પરમ આશ્રય છો. આપ જ બધું જાણવા વાળા છો અને આપ જ જે તે બધું છો. આ ભૌતિક ગુણોથી પર પરમ આશ્રય છો. હે અનંતરૂપ આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપક છે. આ બધી ચીજ બી આપણે ઓલરેડી બધી જોઈ ગયા છે. અર્જુન બધું આખું રિપીટ કરીને કન્ફર્મ કરે છે. હવે 41 અને 42 શ્લોકમાં અર્જુન શરણાગતિ લેતાની સાથે સાથે પ્રાર્થના અને સ્તુતિ કરવાની સાથે સાથે માફી બી માંગે છે. શેની માફી માંગે છે એ આપણે જોઈએ. આપને મારા મિત્ર તરીકે માનીને મેં એટલે કે અર્જુને ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ બંને મિત્ર હતા. બંને એકબીજાને બહુ સરસ પોતાના મિત્ર સમજતા હતા. એટલે અર્જુન કહે છે કે આપના મિત્ર તરીકે માનીને મેં એટલે કે મેં તમને મિત્ર સમજીને ઘણીવાર હે કૃષ્ણ હે યાદવ હે સખા જેવા અવિચારી સંબંધોથી બોલાવ્યા છે. એટલે કે વિચાર્યા વગર આપણે જે હોય ને બે ફ્રેન્ડ હોય કેઝ્યુઅલી હોય આપણે કઈ વિચારીએ નહીં કે ભાઈ શું અરે યાર અરે શું કરે આમ છે એમ છે કે તેમ આપણે કેઝ્યુઅલી કાંઈ બી એના નામ બોલવા માંડે. જેમ કે માની લો રાજેશ એક્ઝામ્પલ નામ હોય અરે રાજ્યા અરે રાજુ આમ શું છે એકદમ કાંઈ બી કોઈ હુલામણું નામ હોય તો એ પણ આપણે બોલી દઈએ. એ રીતે અર્જુન કહે છે કે મેં આપણે હે કૃષ્ણ હે યાદવ હે સખા તરીકે અવિચારીને કે સંબોધનથી બોલાવ્યા છે વિચાર્યા વગર. કારણ કે હું આપના મહિમાનો અજાણ હતો. આટલું મોટું સરસ સ્વરૂપ ને બધું તો જોયું નહોતું અને જાણતો બી નહોતો. મેં મૂર્ખામીથી કે પ્રેમ વસ્તી જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરીને મને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં એટલે કે મજાક મસ્તીમાં વિશ્રામના સમયે સૂતા બેસતા કે એવી રીતે સાથે સૂતી વખતે સાથે ઉઠતી વખતે અથવા તો જમતી વખતે કે ખાતી વેળા કોઈ વારે એકલા અથવા તો કોઈ વાર સાથે બધા મિત્રોની વચ્ચે આપણો અનાદર કર્યો હોય. ઘણી વાર આપણે જ રહીશું અરે છોડને રાજ્યા તને તો કઈ ખબર નથી તું છોડ તું જવા દે તું તો આવું મૂર્ખ છો. એવી રીતે ઘણી વાર આપણે બોલી બી ગયા હોય. આ રીતે અર્જુન પણ ઘણી વાર એવું ક્યાંક હોઈ શકે કારણ કે એ લોકો બંને એકદમ ખાસ મિત્ર હતા. હે અચ્યુત કૃપા કરી આપ મારા સર્વ અપરાધોને ક્ષમા કરો. એટલે કે માફી બી માંગે છે કે હવે આ બધા માટે હું ક્ષમા માંગુ છું અને આપ પ્લીઝ મને માફી આપો. હવે 45મા શ્લોકમાં કહે છે પહેલા ક્યારેય ન જોયું હોય તેવું આપણું આ વિરાટ સ્વરૂપનું દર્શન કરીને હું પુલકિત થઈ રહ્યો છું. અંત આપ મારા પર કૃપા કરો અને હે દેવેશ હે જગન્નાથ આપનું પુરુષોત્તમ સ્વરૂપનું પુનઃ પ્રસ્તુત કરો. એટલે કે પુરુષોત્તમ સ્વરૂપ એટલે કે ચતુર્ભુજી રૂપ શંખ ચક્ર પદ્મ ગદા વાળું એને પુરુષોત્તમ રૂપ કહે છે. હવે આપણે જોઈએ 46માં અને 40 અને 49.
હે વિરાટ રૂપ, હે સહસ્ત્રભુજ ભગવાન, હું આપના મુકુટધારી ચતુર્ભુજ રૂપનું દર્શન કરવા જાઉં છું, જેમાં આપ આપના ચાર હાથમાં શંખ ચક્ર પદ્મ ગદા ધારણ કરેલ હોય છે. હું એ જ રૂપને જોવાની ઈચ્છા કરું છું. એટલે કે ભગવાનને વિનંતી કરે છે માફી માંગવાની સાથે સાથે કે હું આપનું જે પહેલાનું જે સ્વરૂપ હતું પુરુષોત્તમ વાળું સ્વરૂપ, જેમાં શંખ ચક્ર પદ્મ ગદા આપના ચાર હાથમાં હતા, એ રૂપમાં ફરીથી આપને જોવા માંગુ છું. હે કુરુશ્રેષ્ઠ, એટલે હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુનને બોલાવે છે કુરુશ્રેષ્ઠ તરીકે. આની પૂર્વ આ વિશ્વરૂપને કોઈએ જોયું નથી, કારણ કે હું ન તો વેદ ધ્યાન દ્વારા, ન યજ્ઞ, દાન, પુણ્ય કે કઠિન તપસ્યાઓના દ્વારા આ રૂપમાં આ સંસારમાં જોઈ શકાઉં છું. એટલે કે જે ભગવાનનું વિશ્વરૂપ દર્શન હતું, ગમે તેટલું કોઈ બી ચીજ યજ્ઞ કરી લે, દાન કરી લે, તપસ્યા કરી લે, પુણ્ય કરી લે, અર્થદ્રવ્ય કરી લે, દાન કરી લે, કાંઈ બી કરી લે, પણ તો પણ એને વિશ્વરૂપના દર્શન થઈ શકશે નહીં. અને કારણ કે સંસારમાં એ રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ ક્યારેય કોઈને દેખાવાના નથી. હવે 49મા શ્લોકમાં કહે છે, મારા આ ભયાનક રૂપને જોઈને અત્યંત વિચલિત તથા મોહિત થઈ ગયા છો. હવે આને સમાપ્ત કરું છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે પોતાના વિરાટ સ્વરૂપને મિનિમાઇઝ કરે છે. આપણે જેમ લેપટોપમાં ને બધામાં મિનિમાઇઝનું બટન હોય ને, એવી રીતે ભગવાન હવે એની રૂપને સમાપ્ત કરે છે. હે મારા ભક્ત, તમે સમસ્ત ચિંતાઓથી પુનઃ મુક્ત થઈ જા, શાંત ચિત્તથી હવે આપણું ઈચ્છિત રૂપ જોઈ શકો છો. એટલે કે તને જે ઈચ્છા થાય છે એ રૂપને તું જોઈ શકે છે. એટલે ભગવાન આસ્તે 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 હવે પોતાનું વિશ્વરૂપને પોતાનામાં સમેટી દે છે પાછું, અને ફરીથી પેલા પરમાત્માનું સ્વરૂપ દેખાડે છે. પછી પાછે ઓરિજિનલી દુભુજા વાળું, એટલે કે બે હાથ વાળું જે નોર્મલ હ્યુમન ફોર્મ હતું એ દેખાડે છે. પછી 50મા શ્લોકમાં કહે છે, સંજય ધૃતરાષ્ટ્રને પ્રમાણે કીધું. હવે સંજય ધૃતરાષ્ટ્રને કહી રહ્યો છે, શું કહી રહ્યો છે કે ભગવાન આવી રીતે આખી પોતાની જાતને મિનિમાઇઝ કરે છે અને ઓરિજિનલ રૂપમાં આવે છે. અર્જુને આ પ્રમાણે કહ્યા પછી, એટલે જે પ્રમાણે અર્જુને વિનંતી કરી કે હું આપના ચતુર્ભુજ રૂપને જોવા માંગુ છું ફરીથી, એટલે કે એની વિનંતીને રિક્વેસ્ટને માન આપીને ભગવાન શ્રી કૃષ્ણ એનું રૂપને મિનિમાઇઝ કરે છે. અને એ રીતે કહે છે કે અર્જુને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણે તેનું અશ્લિત ચતુર્ભુજ રૂપ પ્રગટ કર્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ધૈર્ય આપ્યું. એટલે કે અર્જુનને શાંત પાડ્યો કે ભાઈ આલે, તું જે રૂપમાં મને જોવા માંગતો હતો એ મારું ચતુર્ભુજ રૂપ, અને હવે આલે આ તરત મારું દ્વિભુજા રૂપ જેમ પહેલા હતું એવી જ રીતે હવે તારે સામે આવી ગયો. એટલે કે અર્જુનને ત્યારે એકવાર ભય લાગી ગયો, મારા શ્રી કૃષ્ણ ક્યાં ગયા, જે મારા મિત્ર હતા, મારા સારથી હતા, એ ક્યાં ગયા, હવે હું કેવી રીતે યુદ્ધ કરીશ, જો એ વિશ્વરૂપમાં વયા ગયા તો. એ રીતે અર્જુનને શાંત પાડે છે કે લે ભાઈ, હું તારી સામે પાછો આવી ગયો છું એના એ જ રૂપમાં. આપણે જેમ ઘણી વાર હોય ને કે ફરવા ગયા હોય અને પપ્પા કંઈક કોઈ બાળક હોય અને એના ફાધર હોય, અને ફાધર કંઈક થોડી દૂર વયા જાય એની માટે કોઈ ચીજ લેવા, અને માની લો ગાડી ઉપડવાનો ટાઈમ હોય, પપ્પા ક્યાં ગયા, પપ્પા ક્યાં ગયા, કેમ દેખાતા નથી, કેમ દેખાતા નથી, કેટલો ચિંતાતુર થઈ જાય. એવી રીતે અર્જુન ત્યાં થઈ ગયો હતો. અને એ રીતે પછી પાછા પપ્પા આવે છે કે આલે બેટા હું આવી ગયો, શાંત રે, બેઠો રે, આલે તારે ચોકલેટ જોતી હતી, આલે તારી ચોકલેટ. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સાંત્વના આપે છે, એનું ધૈર્ય. કારણ કે અર્જુને પોતે શું કીધું કે હું મારે ધૈર્ય ગુમાવી બેઠો છું, મારી માનસિક સંતુલા ગુમાવી બેઠો છું. એટલે કે એને ફરીથી પાછું બેક ટુ સરસ રીતે શાંત પાડવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે એને સમજાવે છે. પછી હવે કે છે, જ્યારે અર્જુને શ્રી કૃષ્ણ ખબર થઈ જાય છે કે જ્યારે અર્જુને શ્રી કૃષ્ણને એમના આદિ રૂપમાં જોયું તો કહ્યું, હે જનાર્દન, આપના અતિ સુંદર માનવી રૂપને જોઈને હું હવે સ્થિર ચિત્તે થયો છું, અને હવે મેં મારી પ્રાકૃત અવસ્થા પ્રાપ્ત કરી લીધી છે. એટલે કે જેમ ફરીથી એનો છોકરો કહે છે ને, હા પપ્પા પપ્પા તમે આવી ગયા, બસ હવે હું એકદમ ઓકે બરોબર છું, હવે મને કોઈ પ્રોબ્લેમ નથી. એવી રીતે અર્જુન બી કહે છે કે ભાઈ ફરીથી મારી સ્થિર અવસ્થા પ્રાપ્ત કરી લીધી છે. જે પોતે કહે છે કે પોતાનું બેલેન્સ ઓફ માઇન્ડને કોઈ બેઠો તો એ પ્રમાણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું. હવે જ્યારે એ પણ જોવે છે કે ભાઈ હા અર્જુન એ બરાબર થઈ ગયું છે, એ પણ હવે નોર્મલ છે, ત્યારે કહે છે, હે અર્જુન, તું અત્યારે મારે જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા હોય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે પોતાનું જે દેહધારી રૂપ છે, એટલે કે દ્વિભુજા વાળું રૂપ છે, એને તું અત્યારે જે રીતે હું તારી સામે ઉભો છું એવા દર્શન મેળવવા બી બહુ અતિ દુર્લભ છે, એટલે બહુ ડિફિકલ્ટ છે. ઇવન દેવો પણ એ લોકોના ભગવાન શ્રી કૃષ્ણના હ્યુમન ફોર્મ વાળા રૂપને જોવા માટે હંમેશા તત્પર હોય છે. એટલા જ માટે આપણે જોયું ગઈકાલના જ્યારે અધ્યાય કર્યો વિભૂતિ વર્ણન, એમાં સ્ટાર્ટિંગમાં એક શ્લોક હતો કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે દેવો અને મહર્ષિઓ ઋષિઓએ પણ મારે આ રૂપને જોયું નથી, કારણ કે એ બધાનો પણ સ્ત્રોત હું છું. ત્યારે મેં આપણે જોયું દેવકી માતાજીનો ફોટો હતો, બધા ઋષિ મુનિઓ, બધા દેવી દેવતાઓનો ફોટો હતો. તો
તો એ રીતે આપણે એ લોકો બી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે પ્રગટ થવાના હતા અથવા તો દેવકી માતાના જ્યારે ગર્ભમાં હતા ત્યારે પણ એ લોકો ડેઈલી સવારે આવીને દર્શન કરતા અને ભગવાન શ્રી કૃષ્ણના હ્યુમન ફોર્મના એ લોકો દર્શન હજી પ્રગટ નહોતા થયા પણ એ લોકો પાસે દૈવી શક્તિ ને બધી હતા એટલે એ લોકો એવા ફોર્મના ભગવાનના એ લોકો દર્શન કરવા ડેઈલી આવતા એ આપણે ગઈકાલે સમજ્યા હતા અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા કહે છે કે મારા આ રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ એ દૈવી દેવતાઓ પણ શોધતા હોય છે હવે કહે છે 54મા શ્લોકમાં હે અર્જુન માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે ધેટ મીન્સ અહીંયા કહે છે કે બહુ જ દુર્લભ છે એટલે કે ઇટ ઇઝ ઓલમોસ્ટ પ્રેક્ટિકલી ઇમ્પોસિબલ અથવા વેરી વેરી ડિફિકલ્ટ તો એનું સોલ્યુશન બી અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે 54મા શ્લોકમાં કહે છે માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે અત્યારે ઊભો છું એટલે કે દ્વિભુજા રૂપમાં અથવા તો હ્યુમન ફોર્મમાં અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ એટલે કે છે ને ઘણા લોકો જે હવે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં જે ભગવાનને ભજે છે ને એના સંદર્ભમાં આ શ્લોકને આપણે કહી શકીએ કે ભાઈ ભગવાન નિરાકાર નથી નિર્ગુણ નથી ભગવાનને પણ ફોર્મ છે અથવા તો હ્યુમન ફોર્મ જ છે દેહધારી રૂપ જ છે અને એ પણ આપણી જે નોર્મલ હ્યુમન કાઇન્ડ ફોર્મ હોય એના જેવું જ રૂપ છે ખાલી એનું દેહ જે છે એ અલૌકિક દેહ છે અથવા દિવ્ય દેહ જે છે પણ ડેફિનેટલી આપણા જેમ જ એને આ કાન આ તે બધું આપણે કહી શકીએ આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પછી કહે છે કે કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનોના રહસ્યોને પામી શકીશ એટલે કે જે ઘણા લોકો પ્રકાશ રૂપે એનર્જી રૂપે લાઇટ રૂપે અથવા નિરાકાર રૂપે નિર્ગુણ રૂપે જે ભગવાનની ભક્તિ કરે છે એ પણ એ લોકો સંપૂર્ણપણે રીતે ભગવાનને પામી શકતા નથી અને સંપૂર્ણપણે રીતે ભગવાનને જ્ઞાન બી મેળવી શકતા નથી આપણે જ્યારે લેવલ 2 લેશું ત્યારે ઈશોપનિષદમાં 2 મંત્ર એવા છે જે આ કવર કરે છે કે ભાઈ નિર્ગુણ રૂપમાં જો ભગવાનને તમે પ્રાપ્ત કરવાની કોશિશ કરો તો તમે સંપૂર્ણ રીતે ભગવાનને પ્રાપ્ત કરી શકતા નથી એ જ એના સંદર્ભમાં આ શ્લોકને આપણે કરી શકીએ કે ભાઈ કેવળ આ જ રીતે એટલે કે દ્વિધારી રૂપમાં એટલે કે દેહધારી રૂપમાં જ તું મારા વિશેના જ્ઞાનને પણ રહસ્યોને પામી શકીશ એટલે કે જેમ ભગવાન શ્રી કૃષ્ણ ચોથા અધ્યાયમાં કીધું હતું ને કે ભાઈ મારા પ્રાગટ્યના રહસ્યને અને મારા કર્મો કરવાના રહસ્યને જે જાણી જાય છે એ લોકો જ મુક્તિ પામે છે તો એ રહસ્ય બી આપણે ક્યારે પામી શકીએ ક્યારે જાણી શકીએ જો આ રીતે આપણે ભગવાનની ભક્તિ કરતા હોઈએ નહીં કે કોઈ નિરાકાર અથવા નિર્ગુણ રૂપે ભક્તિ કરીએ તો એમાં પણ આપણને સોલ્યુશન મળતું નથી ઘણી બધી જગ્યાએ છે ને ભગવદ્ ગીતાના શ્લોક છે ને બધા ઇન્ટરકનેક્ટેડ ને આપણે જે છે ને બહુ સરસ રીતે આપણને સમજી શકાય એમ છે તો આપણે જો એ જેટલું ડીપ અધ્યયન પઠન કરતા રહીએ ને એક એક શબ્દને તોડીને હું તો કહું છું વાક્ય નહીં પણ એક એક શબ્દને તોડીને આપણે એકબીજા સાથે કનેક્ટ કરીએ ને તો આપણે સમજણ શક્તિ છે ને બહુ સરસ મજાની થઈ જાય છે આપણે બહુ સરસ રીતે સમજી શકીએ છીએ અને આખે આખો આપણા માઇન્ડમાં ઇન્સ્ટોલ થઈ જાય કે જો હા શ્લોક તરત ને તરત આપણા માઇન્ડમાં ટ્યુબલાઇટ એટલે હા જો ઓલો શ્લોક આવ્યો હતો ને એના સમજ આ છે ઓલો શ્લોક મેં વાંચ્યો હતો ને ત્યારે આ સમજાણું હતું હવે જો મને અત્યારે સરસ રીતે સમજાણું આ રીતે કનેક્ટ કરતા જઈએ તો એકદમ સરસ મજાની આખી ચેઇન બની જાય છે આપણા માઇન્ડમાં અને એકદમ માઇન્ડમાં એકદમ જેને કે ગુથાઈ જાય છે આપણે એ રીતે હવે આપણે આ 54મો શ્લોક જ છે એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ 54માં ફરીથી એટલા માટે લીધો કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવી રીતે મારા રૂપને ભગવાનની ભક્તિ કરવાની દેહધારી રૂપને ભગવાનની ભક્તિ કરવાની દ્વિભુજા રૂપમાં ભગવાનની ભક્તિ કરવાની સરસ મજાનું મોરપીંછ પંખ હોય હાથમાં બાંસુરી હોય એ રીતે આપણે અને ભગવાનના એક ક્રોસ જમણો પગ નોર્મલી ડાબા પગના ક્રોસ રીતે હોય આ એક બહુ સ્ટાન્ડર્ડ પિક્ચર છે આપણે જો આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરીએ આપણા માઇન્ડમાં સરસ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણના જે બધા રહસ્ય જો છે બધા જ્ઞાન છે એ મેળવવા માટે આપણે આગળ વધતા જઈએ આપણે કેટલું પામી શકીએ આપણી ભક્તિ ઉપર ડિપેન્ડ છે એટલા જ માટે આ શ્લોક ફરીથી લીધેલો છે સ્લાઇડ દેખાડવા માટે હવે આપણે અંતિમ શ્લોક આવે છે હે પ્રિય અર્જુન સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંદર્ભોથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે હવે ભગવાન શ્રી કૃષ્ણ જે ભક્તિ કેવી રીતે કરવાની ને એ પણ આપણને આ શ્લોકમાં સમજાવી દે છે બહુ સરસ રીતે સૌથી પહેલા તો શું કે છે આમાં 4 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે આ શ્લોકમાં પહેલા આમાં કોમા સુધી જે છે સેન્ટેન્સ તેમાં 2 ચીજ છે તો કે ભાઈ સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંદોષથી રહિત થઈને એટલે કે બધા જે કર્મો કરતા હોય એની પાછળ કોઈ ઈચ્છા લઈને કર્મ કરતા હોય અથવા ઇન્દ્રિયની ભોગ માટે કર્મ કરતા હોય શરીર સુખ માટે કર્મ કરતા હોય તો એના માટે નહીં સકામ કર્મોનો આપણે શું છે સંગ દોષથી રહિત એટલે કે
સકામ કર્મો નથી કરવાના, આપણે બધા નિષ્કામ કર્મો કરવાના છે. જે કાંઈ પણ આપણે કર્મ કરીએ છીએ એ બધા કર્મો આપણે ભગવાનને અર્પિત કરીને, ભગવાનને સમર્પિત કરીને કરવાના છે. અને પછી કહે છે કે માનસિક તર્ક વિતર્કના સંગ દોષથી, એટલે કે જે ભગવાને આમ કેમ કર્યું હશે, ભગવાને ઓલું કેમ કર્યું હશે, એનો આ બધા તર્ક વિતર્ક એટલે કે ડાઉટ, કન્ફ્યુઝન અને ડબલ માઇન્ડેડ એવા બધા કોઈ ચીજ આપણે પ્રશ્ન નથી કરવાના. ભગવાનની બસ આપણે સરસ મજાની ભક્તિમાં આપણે રહેવાનું છે. એટલે કે આવા બધા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી. હવે એ પણ કે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે સંસર્ગ દોષ એટલે કે આપણે આ ભૌતિક દુનિયામાં કનેક્ટ થઈ ગયા છે ને, આપણી ઇન્દ્રિય અને આપણને મન છે ને, એમાં બધામાં ઉલટા અને કન્ફ્યુઝન અને ડાઉટમાં આપણને પ્રેરે છે. બાકી ભગવાનની ભક્તિ માટે કોઈ જાતનું કોઈ કન્ફ્યુઝન અને ડાઉટ હોય જ નહીં. એટલા માટે આપણને એ દોષમાંથી જન્મે છે, સંસર્ગ દોષથી. એટલે કે ભૌતિક દુનિયાના સંસર્ગથી બધા દોષથી આપણામાં જન્મે છે. હવે એનાથી આપણે રહિત થવાનું છે. એટલે કે બે ચીજથી રહિત થવાનું છે. ભગવાન માટે કોઈ ડાઉટ કન્ફ્યુઝન છે નહીં. ટોટલી શરણાગતિ, ટોટલી સમર્પિત થવાનું છે. અને જે બધા કર્મો કરીએ છીએ એ પણ આપણે સરસ રીતે ભગવાનને સમર્પિત કરવાના છે. આ બે ચીજ થઈ. પછી કહે છે કે ભાઈ જે મારે માટે જ કર્મ કરે છે, એટલે એ આમાં ઓલરેડી આવી ગયું કે ભાઈ આપણે ભગવાન માટે જ બધા કર્મ કરવાના છે. ભગવાનને લક્ષ્યમાં રાખીને, ભગવાનને કેન્દ્રિતમાં રાખીને આપણે કર્મ કરવાના છે. અને જે મને જીવનનું પરમ ધ્યેય માને છે, એટલે કે ત્રીજી ચીજ આ આવી. હવે આપણે કે શું ભાઈ આપણી લાઈફનું લક્ષ્ય આપણને મળી જાય છે કે આપણી લાઈફનું ધ્યેય શું છે, તો કે ભાઈ ભગવાનની પ્રાપ્તિ. જો આપણે આપણી લાઈફનું ધ્યેય જાણી લઈએ તો જ આપણે ભક્તિ માર્ગમાંની બધામાં આપણે પરોવાયેલા રહીએ. જે આપણે ગયા અધ્યાયમાં બી જોઈ ગયા કે આપણો દ્વાર ક્યારે ખુલે, ભક્તિના દ્વાર ક્યારે ખુલે, ભગવાનની પ્રાપ્તિના દ્વાર ક્યારે ખુલે, એ રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ ગયા અધ્યાયમાં બી સમજી ગયા હતા. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેને મારું ધ્યેય બનાવેલું છે એના માટે આ ત્રીજું ક્રાઇટેરિયા થઈ. હવે ચોથું લાસ્ટમાં કહે છે અને જે જીવ માત્રમાં મૈત્રી ભાવ રાખે છે. એટલે કે જેટલા જીવ માત્ર છે, નોટ ઓનલી હ્યુમન બીંગમાં બી ઉપર નીચે, કાળો ધોળો ગોરો, આ તે સ્ત્રી પુરુષ બધું આવી ગયું. પ્લસ બાકી બી જેટલી બી યોનિઓ છે, જેટલા જીવ માત્ર છે, બધામાં એક જ મૈત્રી ભાવ એટલે કે સમત્વ ભાવ જોવે છે. એ શું જોવે છે તો કે બધામાં આત્મા જોવે છે અને તે નક્કી મને પામે છે. એટલે કે આ ચાર ચીજથી જો આપણે ભગવાનને ભક્તિ કરતા હોઈએ તો ડેફિનેટલી આપણને ભગવાન શ્રી કૃષ્ણ ગેરંટી આપે છે કે તે નક્કી મને જ પામે છે. તો અહીંયા આપણો ભગવાન શ્રી કૃષ્ણ આપણે વિશ્વરૂપ દર્શન વાળો 11મો અધ્યાય પૂરો થાય છે. ટાઈમમાં પૂરું થઈ ગયું છે આપણે. ઓકે, તો હવે કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ટુ એવરીવન. જય શ્રી કૃષ્ણ. જય શ્રી હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. ભગવાને વિશ્વ સ્વરૂપ, મારા ખ્યાલથી મેં મહાભારત વાંચ્યું કે મહાભારતમાં બી દર્શાવ્યું છે કે જ્યારે ભગવાન શાંતિદૂત બનીને ગયા છેલ્લા ઉપાય તરીકે કૌરવો પાસે, અને દુર્યોધને એમને બાંધવાનો, કેદ કરવાનો પ્રયત્ન કર્યો, ત્યારે પણ વિશ્વ સ્વરૂપ બતાવ્યું હતું. આમાં છે ને રાજેન્દ્ર પ્રભુજી, હું આ એક્સપેક્ટ કરતો હતો જ આ પ્રશ્ન આવવો જ જોઈએ, તો આમાં ક્લિયર કરી દઉં. થોડુંક ઓર બેકગ્રાઉન્ડમાં બી સમજાવી દઉં. ભગવાન શ્રી કૃષ્ણ છે ને વિશ્વરૂપ દર્શન સૌથી પહેલા અર્જુનને પહેલી વાર એક જ વાર દેખાડે છે. એની પહેલા જે છે ને એ બધા આપણે વિરાટ સ્વરૂપ દર્શન દેખાડ્યા છે. હવે જેમ કે સૌથી એટલે વિરાટ સ્વરૂપ અને વિશ્વરૂપમાં એ જ ડિફરન્સ છે. હવે જેમ કે સૌથી પહેલા આપણે યશોદા માતાનું લઈએ તો યશોદા માતાને બી પોતાનું જે વિરાટ એટલે કે આપણે જે આખી બ્રહ્માંડ, સોરી એને કહેવાય છે બ્રહ્માંડ સ્વરૂપ દેખાડે છે ભગવાન શ્રી કૃષ્ણ. જયારે યશોદા માતાજીને દૂધ પીવડાવે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ મોઢું ખોલવા માટે એને કહે છે, યશોદા માતાજી કે તું તારું મોઢું ખોલે, ત્યારે પોતાનું મોઢું ખોલે છે ત્યારે એને બ્રહ્માંડ દેખાય છે. પણ હવે યશોદા માતા તો શું, મારો નાનો બાળક છે એટલે આ બધું શું દેખાડે, આમ કરીને હટાવી દે છે, ચાલ દૂધ પી લેવી તેમ. એ છે. અને પછી એકવાર જયારે લોકો બધા ગ્વાડાના બલરામજી બધા રમતા હોય છે ત્યારે બલરામજી આવીને કહે છે કે ભાઈ કાનાએ માટી ખાધી છે. ત્યારે હવે યશોદા માતાજીને ચિંતા થાય છે, ખોલ તારું મોઢું ખોલ, હું જોવા માંગુ છું તે માટી ખાધી કે નહીં. ત્યારે મોઢું ખોલીને પોતાનું બ્રહ્માંડ રૂપ દેખાડે છે અને આખું બ્રહ્માંડ એ બધું એમાં દેખાય છે. ત્યારે પણ યશોદા માતાજી કહે છે આ બધું શું દેખાડે છે, આમ છે એમ કરીને કહે છે કે નથી ખાધી ને માટી, એમ કરીને ચાલે છે. કારણ કે એ બધું વાત્સલ્ય છે, એટલે કે એ ભાવનાથી પોતાના પુત્રને જોઈ રહી હતી. એટલે આ થયું તમારે બ્રહ્માંડ રૂપ. પછી આવે છે વિરાટ સ્વરૂપ, જ્યારે જે તમે કહો છો કે ભાઈ
શાંતિદૂત બનીને ગયા હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિરાટ સ્વરૂપ દેખાડે છે. જ્યારે દુર્યોધન એને કહે છે કે આને તમે બંદી બનાવી લ્યો, તો ત્યારે પોતે પોતાની જાતને એટલા મોટા એક્સપાન્ડ કરે છે કે ભાઈ આખા એ જે મહાસભા જે ભરાણી હતી નીચેથી લઈને એકદમ ઉપર સુધી અને પ્લસ પાછું ચારે બાજુ ફેલાવે છે અને પ્લસ એટલું બધું પ્રજ્વલિત અને પ્રકાશ કરે છે કે બધાને એ લોકો જોઈ શકતા નથી. જેમ કીધું ને આપણે સૂરજની સામે જોઈ ન શકીએ, બધા પોતાની આંખો આમ કરે છે અને એવી રીતે કોઈ એને જોઈ શકતા નથી. ખાલી ફક્ત અમુક ગાણા ગાંઠા માણસો જેને જોઈ શકતા હતા, જેમ કે ભીષ્મ પિતામહ જોવે છે, ગુરુ દ્રોણાચાર્યને જોઈ શકે છે આ રીતે, પણ બાકી બધાની સામે આંખો અંજાઈ જાય છે અને એ લોકો આંખોના પ્રકાશથી એની આંખો અંજાઈ જાય છે એટલે એ લોકો વિરાટ સ્વરૂપને બી લોકો ત્યારે જોઈ શકતા નથી. અને દુર્યોધન તો મૂર્ખ હતો અને એ શું સમજે છે આ બધી માયાવી છે, આ બધું જાતનું જાદુ કરે છે એવી રીતે. તો આ થયું વિરાટ સ્વરૂપ દર્શન અને પછી આવે છે અહીંયા યુદ્ધ ભૂમિ ઉપર વિશ્વરૂપ દર્શન, જે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને દેખાડી રહ્યા છે. તો ધીસ ઇઝ ધ ડિફરન્સ, બ્રહ્માંડ સ્વરૂપ, વિરાટ સ્વરૂપ અને વિશ્વરૂપ દર્શન. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. નહીં, હવે ખ્યાલ આવી ગયો. બ્રહ્માંડ સ્વરૂપ, વિરાટ સ્વરૂપ અને વિશ્વ સ્વરૂપ. વિશ્વરૂપ સ્વરૂપ. બરાબર. અને સવ્યસાચી એટલે શું? સવ્યસાચી સવ્યસાચી છે, સવ્યસાચી છે ને એકચ્યુઅલી બંગાળીમાં નામ હોય છે, બહુ ફેમસ નામ છે, ઘણા લોકોના નામ હોય છે આવી રીતે. હવે બે ટાઈપની સંધિ છે, સવ્ય અને સાચી. એટલે સવ્ય એટલે કે નોર્મલી થાય છે કે ભાઈ બધું જાણનાર એવી રીતે. સાચી એટલે કે સત્ય રીતે, એટલે કે બધું સત્ય જાણનાર એવી રીતે સવ્ય સાચી કરીને વર્ડ કોમ્બિનેશન સંધિ થઈને વર્ડ બનેલો છે, એનું નામ છે. ઓકે ઓકે, ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. બંગાળીમાં બહુ ફેમસ નામ છે. હું કલકત્તા જયારે રહેતો હતો ત્યારે મારા પણ એક બે ફ્રેન્ડ નું નામ સવ્યસાચી હતું. ઇવન અમારા ઓફિસમાં એક સ્ટાફ હતો, એનું નામ સવ્યસાચી હતું. હા, ઘણા લોકોનું નામ હોય છે, પણ એક્ઝેક્ટલી મીનિંગ અહીંયા એક શ્લોકામાં આવ્યું છે, હે સવ્યસાચી. સવ્યસાચી, હા. હરે કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન? મહેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, કદાચ આપનો કોઈ પ્રશ્ન? હા પ્રભુજી, પહેલા તો 3 પ્રકારના દર્શનની વિગત આપી, બહુ આભાર આપનો. ખૂબ જ સમજાયું કે 3 પ્રકારના દર્શન પ્રભુએ કર્યા, વિરાટ સ્વરૂપ, બધા સ્વરૂપ. હવે પ્રશ્ન એ છે કે આ યુદ્ધ જયારે થયું તો કૃષ્ણ તો દરેક યુગની અંદર ધર્મની સ્થાપના કરવા માટે, ધર્મનો નાશ કરવા માટે જન્મ લે છે, બરાબર, પુનર્જન્મ વારંવાર. અને એ સક્ષમ હતા, બધી રીતે પ્રભુ હતા, ઈશ્વર હતા. તો પછી આ યુદ્ધની અંદર અર્જુનને નિમિત્ત કેમ બનાવવામાં આવે છે? શા માટે નિમિત્ત બનાવવા પડે? એમને પણ એ કરી શકતા હતા નાશ અધર્મનો? તમારી વાત એકદમ બરાબર છે. હવે આમાં છે ને આપણે દાખલો આપો. જેમ કે ઘરમાં શું, એક માની લો સાસુ વહુ રહેતા હોય અને વહુ બી હોય અને દીકરાને. હવે જેમ કે શું છે કે ભાઈ વહુને કઈ કેવું હોય ને તો જેમ કે એનો દીકરો કે દીકરી હોય ને એને બોલાવે ઓલે સાસુ, અને એને જરાક વઢે કરે અથવા એને કઈ કહે. હવે એના મારફત દ્વારા છે ને એ વહુને કહે આવી રીતે. તો ડેફિનેટલી જયારે કોઈ ડાયરેક્ટલી કોઈ કહે ને તો છે ને ખોટો ક્લેશ ને બધું ઊભું થાય કે એવું કઈ બી થાય, વાતાવરણ ઊભું થાય, અથવા તો જે મેસેજ પોતે કન્વે કરવા માંગતા હોય એવો રાઈટ મેસેજ બી કન્વે ન થાય ઘણી વાર. કારણ કે જે બોલવા બીજું કંઈક માંગતો હોય એને સમજે ઓલો માણસ બીજું કાંઈ, અને એમાંથી પાછું કંઈક બીજું જ ઊભું થાય. તો હવે આપણે શું છે, એક જણને આપણે રમકડું ગોતવું પડે અથવા આપણે કોઈકને પપેટ ગોતવો પડે કે જેને કરીને આપણે એને આપણી પાસે બેસાડીએ અને એ આપણી હામાં હા મિલાવે અને આપણી હામાં હા મિલાવીને આપણે જે કહેવા માંગતા હોય ને એ જ ચીજ એને પાછી રિપીટ કરે ને સમજે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણે કહી શકીએ સિમ્બોલિક રીતે કે અર્જુનને એને રીતે નિમિત્ત બનાવ્યો, એની સામે ઉભો રાખ્યો, એને જે પોતે કહેવા માંગતા હતા એ પ્રમાણે કીધું અને અર્જુને પણ એ જ પ્રમાણે બધું સમજ્યું. નહીં કે ભાઈ એમાં બેમાં કોઈ કન્ફ્યુઝન કે ડાઉટ કઈ ઉભો થયો. જે થોડું નાનું ઘણું જે સવાલો બધા કર્યા એ પણ ભગવાન શ્રી કૃષ્ણની જ આખી માયા હતી, આપણે કહી શકીએ કે જેના દ્વારા એ પ્રશ્નો ઉભા થયા અને ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન પ્રદાન કરી શક્યા. પ્રભુ, બીજો એક પ્રશ્ન છે કે કૃષ્ણ ભગવાન એવું જાહેર કર્યું કે આ યુદ્ધમાં જેટલા મરણ પામ્યા છે યોદ્ધાઓ, એ પુનર્જન્મ નથી લેવાના, એને મોક્ષ પ્રાપ્ત થાય. તો એ બધા સત્વગુણી તો હતા નહીં, તો પણ એવું કેમ કૃષ્ણ ભગવાને જાહેર કર્યું કે આ યુદ્ધમાં જે ખપી ગયા છે, મૃત્યુ પામ્યા છે, એ પુનર્જન્મ નહીં પામે અને મોક્ષ પામશે? એ બધા એ કેટેગરીના તો નહીં જ હોય, સરખી કેટેગરીના.
સત્વગુણી તો નહીં હોય તો પણ એવું કેમ પ્રભુએ કીધું? હવે આમાં છે ને આપણે બે ચીજ લઈ શકીએ. એક તો જ્યારે એ ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર કહેવાય છે. ધર્મક્ષેત્ર શું કામ કહેવાય છે તો કે ભાઈ બધા પોતપોતાનો છે ને સ્વધર્મ નિભાવતા હતા. હવે જ્યારે યુદ્ધ થયું ત્યારે કોઈ કરતા કોઈ છે ને યુદ્ધ ચાહતું જ નહોતું. ભીષ્મ પિતામાંથી લ્યો કે ભાઈ પાંડવની સાઈડમાં લ્યો કે કોઈ બી, ખાલી દુર્યોધન અને એવા કોઈ બીજા એક બે એની સાથે હતા જ જે આ યુદ્ધ ચાહતા હતા. અધરવાઇઝ કોઈ કરતા કોઈ યુદ્ધ નહોતું ચાહતું. દુર્યોધન છે ને બધાને ઘસેટી પસેટી કરીને આ યુદ્ધમાં લઈ આવ્યો હતો. હવે બધા પોતપોતાનું શું છે એ પ્રમાણે કે ભાઈ ઠીક છે ચાલો સ્વધર્મ નિભાવવા માટે યુદ્ધ કરવું છે એટલે કરે છે. એટલે એક તો એ જ કારણ છે કે ભાઈ બધા પરાણે યુદ્ધ કરવું પડ્યું અને પરાણે પોતાનો જાન ન્યોછાવર કરવો પડ્યો આ યુદ્ધ માટે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ બધાના જે પાપ કર્મો ને બધા હતા એક વાર ભૂલાઈ જાય છે, બધાને માફ કરી દે છે અને બધાને સદગતિ આપવાનું કહે છે. અને બીજી ચીજ આપણે એ રીતે લઈ શકીએ કે ભાઈ જેમ તમે જાણશો આપણે રાવણ અને રામનું બી જયારે યુદ્ધ થયું અને જયારે રાવણનો વધ થાય છે ત્યારે રાવણ બી છેલ્લા એના મોઢામાંથી વડ ક્યાં નીકળે છે કે ભાઈ રામ તરીકે નીકળે છે અને એ રામને પ્રણામ કરે છે અને એની પણ સદગતિ થાય છે. તો એ રીતે ત્યારે પણ રામ જે છે એના ઉપર કૃપા કરી, એના ઉપર દયા કરીને એને પણ આપણે સદગતિએ પહોંચાડે છે રાવણને બી. કારણ કે એને પણ મરતી વેળા એ ટાઈપથી છેલ્લી મોમેન્ટે જ્ઞાન આવી જાય છે અને એના મુખમાંથી એ પ્રમાણે ભગવાન રામ પ્રત્યે સ્તુતિ નીકળે છે. તો આ જ રીતે બીજો એક ભાવ છે કે ભાઈ જેટલા જે બધા યોદ્ધા હતા એ બધા અલ્ટિમેટલી ભગવાન શ્રી કૃષ્ણને જોઈને જે પ્રમાણે યુદ્ધ કરતા હતા અને કારણ કે ભગવાનનો વૈભવ ને બધું જે એટલું બધું હતું એટલે કે બીજું કાંઈ એને દેખાતું નહોતું અને ભગવાન શ્રી કૃષ્ણને જે લોકો સમર્પિત થઈને યુદ્ધ કરતા હતા અને પોતે પોતાનો જાન ન્યોછાવર કર્યો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ એના બધાના દોષ માફ કર્યા અને બધાને મુક્તિ આપી. આ બે રીતે આપણે લઈ શકીએ. પ્રભુ હરે એવું પણ હશે કૃષ્ણ. કે આ જે યોદ્ધા હતા એ યોદ્ધાને પહેલેથી જ તમામને ખબર હતી કે યુદ્ધનું પરિણામ શું આવશે? ના, તમામને ખબર નહોતી પણ ડેફિનેટલી બધા એને ઘસીટે પસેટીને લઈ આવ્યા હતા એટલે બધા કરવાનું હતું યુદ્ધ એટલે બધા કરતા હતા અને બધા ભગવાન શ્રી કૃષ્ણને સામે જોઈ રહ્યા હતા કે ભાઈ ચાલો એક આપણે છે એની સામે આપણે લડવાનું છે. કોઈને બધાને નહોતી ખબર. ભગવાન શ્રી ધન્યવાદ. કૃષ્ણ એક આપણે યુદ્ધ પહેલા છે ને દ્રૌપદીને કીધું હતું કે ભાઈ તારા બધા પુત્રો આમાં હણાઈ જશે. ત્યારે એક મોમેન્ટ માટે દ્રૌપદી બી હલી ગઈ હતી કે હજી તમે યુદ્ધને રોકો. પણ હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હવે કાંઈ થઈ શકશે નહીં. લગભગ એક રાત્રિ પહેલા કે બે રાત્રિ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ અને દ્રૌપદી વચ્ચેનો જે સંવાદ હતો ત્યારે આ ભગવાન શ્રી કૃષ્ણ દ્રૌપદીને કહે છે. ધન્યવાદ પ્રભુ, ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ. બીજા કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈએ. બીજું એક 44ના શ્લોકમાં જેવી રીતે પિતા પુત્રનું ઉદ્ધત વર્તન સહન કરે, મિત્ર પોતાના મિત્રનું તોછડું અને પતિ પોતાના પત્નીનો અપરાધ સહન કરે. આ કેમ વન વે છે? પતિ પોતાના પત્નીનો અપરાધ. જ્યારે આપણે મહાભારતમાં જોઈએ છે કે દ્રૌપદી ઉપર ઘણા બધા જુલ્મો થયા છે તો એ તો બિચારી પતિ પીડિત હતી અને આજના જમાનામાં પત્ની પીડિતો હોય છે. તો આ તો જસ્ટ એક ક્યુરિયોસિટી. એનું કોઈ સ્પેસિફિક મિનિંગ બતાવવા માંગે છે? એનો સ્પેસિફિક મિનિંગ આપણે એ રીતે જ લઈ શકીએ કે જેમ કે તમે 3 એક્ઝામ્પલ સાઇટ કર્યા શ્લોકમાં. સૌથી પહેલા તો પિતા પુત્રનો, બીજું તમે પતિ પત્નીનો અને હજી એક ત્રીજો શું હતો એમાં? મિત્રનો. હા, મિત્રનો. તો ડેફિનેટલી આજે જેમ કે પેલા પિતા પુત્રનો લઈએ તો કે ભાઈ એ બટ નેચરલ છે કે ભાઈ ફાધર જે છે પોતાની ઓથોરિટી યુઝ કરે છે, પોતાનો પાવર યુઝ કરે છે અને ઘણીવાર પુત્રને એ રીતે પ્રેરિત કરે છે કે ભાઈ ના તને આમની આમ જ કરવું પડશે એ રીતે. મિત્રો વચ્ચે, તો મિત્રો વચ્ચે બી આપણી સામે એક્ઝામ્પલ છે જ આપણે દુર્યોધન અને કર્ણનો. હવે એક નાનકડો એને ઉપકાર કર્યો તો બી કર્ણ એને કેટલું મોટું સમજી અને બેસી જાય છે અને એને પોતાનું આખું જીવન ન્યોછાવર કરી દે છે દુર્યોધન ઉપર. તો એ પણ તો એક ચીજ ખોટું જ હતું ને, એ પણ તો એ બધું સહન જ કરે છે ને મિત્ર તરીકે બી આપણે જોઈએ તો. અને હવે જે તમારો લાસ્ટમાં છે કે ભાઈ પત્ની અને આ રીતે, તો આજે જેમ કે યુધિષ્ઠિરે દાવમાં પત્નીને લગાડી, દ્રૌપદીને લગાડી તો અલ્ટિમેટલી સહન તો કરવું જ પડ્યું ને. એને સભામાં તો આવવું જ પડ્યું ને
એનું વિચિહરણ કરવાની પ્રયત્ન તો કરવામાં જ આવ્યો ને, એ બધું સહન શું કામે કર્યું? ત્યારે પણ દ્રૌપદી આવીને ભર સભામાં પ્રશ્ન પૂછે છે અને એ પ્રશ્નનો જવાબ કોઈ નથી આપી શક્યું. ઇવન આજની તારીખમાં બી એની પ્રશ્નનો જવાબ હજી કોઈની પાસે છે નહીં કે ભાઈ યુધિષ્ઠિરને શું અધિકાર હતો કે ભાઈ પોતાની પત્નીને દાવ ઉપર લગાડવાનો. તો ડેફિનેટલી આ બધું બરાબર. પત્નીના હિસાબે એને ત્યારે સહન કરવું પડ્યું. એટલા માટે હોઈ શકે એ આપણે શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ ભાઈ આ ત્રણેયના રેફરન્સ આપે છે આપણને. હા, એટલે આ તો કળિયુગ છે એટલે બધું રિવર્સ જ થઈ રહ્યું છે. પુત્ર પિતાને ઓથોરિટી થી દબડાવે છે. અચ્છા. એટલે હા, નહીં, પ્રૂવ નહીં, થાય છે એટલે કે તો કળિયુગ હકીકતમાં કળિયુગમાં આવું પોસિબલ છે એમ. હા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. તો કાલે રાજેન્દ્ર પ્રભુજી આપ શ્લોકા રીડિંગ લેશો? હા, કોશિશ કરું છું. કારણ કે 20 શ્લોક જ છે, થોડું આસ્તે લેશો તો મારા ખ્યાલથી અડધી કલાકમાં આરામથી થઈ જશે. થઈ હા, જશે, થઈ અને જશે. બંકિમ પ્રભુજી આપ ટ્રાન્સફર અનુવાદ લઈ લેજો. હા, સારું. અને જ્યાં જ્યાં જો રાજેન્દ્ર પ્રભુને થોડું ડિફિકલ્ટી થાય તો પ્લીઝ એમને હેલ્પ કરી દેજો. ચોક્કસ. હા, અને સાથે સાથે દીપ્તિ માતાજી તો હશે જ આપણા બધાના ગાર્જિયન તરીકે. તો ક્યાંય આપણે અટકશું તો એ તો છે જ આપણી સાથે. ધન્યવાદ દીપ્તિ માતાજી બી આપ. જી પ્રભુજી ધન્યવાદ. ધન્યવાદ. હરે ચાલો કૃષ્ણ. આપણે આજે વિરામ લઈએ. કાલે ભક્તિ યોગ છે, બહુ જ સરસ અધ્યાય છે, 20 શ્લોક છે, પણ એકદમ પ્રેક્ટિકલ અધ્યાય છે. મારો તો બહુ જ માનીતો અધ્યાય છે. કાલે આપણે સવારના પહેલા ચર્ચા બી કરશું કે ઘણા લોકોનો બી આ માનીતો અધ્યાય કેમ છે આપણે. તો ચાલો આજે વિરામ લઈએ. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ધન્યવાદ પ્રભુ. સર્વેને. જય શ્રી કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.